तारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौरा भक्तवृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवानं च श्रीरूपं साग्रजातं सहगणरघुनाथन्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगणललिता श्रीविशाखान्विता च हरे कृष्ण। श्रील प्रभुपाद ने जय, सर्वने जय श्री कृष्ण। हरे कृष्ण माताजी, धन्यवाद माताजी। हरे कृष्ण सारे भक्तों, श्रील प्रभुपाद की जय। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण। हरे कृष्ण। તો આજે આપણે લેવલ 2 નો ભગવદ ગીતાનો 18 અધ્યાયમાંથી 14મો અધ્યાય જેનું નામ છે ગુણત્રય વિભાગ્યો એનો બીજો આપણે પાર્ટ કમ્પ્લીટ કરીએ। આજે આપણે 5 ભાગમાં આપણે ડિવાઈડ કરેલા હતા। ગઈકાલે આપણે 3 વિભાગ લીધા અને આજે આપણે 2 વિભાગ લેશું। ગઈકાલે આપણે 13 શ્લોક સુધી લીધું અને બાકીના આપણે શ્લોક આજે કવર કરશું। આપણે તો આપણે શરૂ કરીએ ચોથા વિભાગથી જેમાં આપણે 14 થી 18 શ્લોક કવર કરશું। પરેશ પ્રભુજી જોડાશે કે નહીં? પરેશ પ્રભુજી ગઈકાલે કહેતા હતા ને, તો ચાલો 14મા શ્લોકમાં સૌપ્રથમ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જ્યારે કોઈ મનુષ્ય સત્વગુણમાં મૃત્યુ પામે છે ત્યારે તેને મહર્ષિના ઉચ્ચતર વિશુદ્ધ લોકોની પ્રાપ્તિ થાય છે। તો આપણે ગઈકાલે 1 થી 13 શ્લોકમાં કવર કર્યું કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને જણાવે છે ત્રીજા અને ચોથા શ્લોકમાં કે એ પોતે આપણા પ્રજામાં બીજ પ્રદાતા પિતા છે, ભૌતિક પ્રકૃતિ આપણી માતા છે અને એવી રીતે આપણે ભૌતિક દુનિયામાં જન્મ લઈને આપણે આવીએ છીએ અને પછી એના સંસર્ગ હેઠળ આપણે ભૌતિક પ્રકૃતિના ત્રિગુણી માયા હેઠળ આપણે આવી જઈએ છીએ। અને ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવ્યું કે આ ત્રિગુણી માયામાં 3 ગુણો ઓલરેડી વ્યક્ત છે, એટલા જ માટે એને ત્રિગુણી માયા કહેવાય છે। અને 3 ગુણો છે આપણે સત્વગુણ, રજોગુણ અને તમોગુણ। અને ભગવાન શ્રી કૃષ્ણ પછી આપણને સમજાવ્યું બાકીના શ્લોકોમાં કે ભાઈ દરેકે દરેક ગુણમાં મનુષ્યની મનસ્થિતિ કેવી હોય છે, એની વિચાર કરવાની પ્રક્રિયા કેવી હોય છે, એની કાર્ય કરવાની પ્રણાલી કેવી હોય છે અને કેવી કેવી રીતે એનું જ્ઞાનનું સ્તર અલગ અલગ લેવલમાં વિકસિત થાય છે એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને ગઈકાલે 13 શ્લોક સુધીમાં સમજાવ્યું। હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આજે સમજાવશે કે આપણે દરેકે દરેક ગુણમાં જે પ્રમાણે આપણે અંતિમ સ્થિતિમાં હોઈએ, આપણા જીવનના અંતિમ સ્થિતિમાં આપણને ખબર નથી આપણી અંતિમ સ્થિતિ ક્યારે આવે, પણ માની લો ક્યારેક એવો આપણને આભાસ થઈ જાય કે હવે મારે બહુ થોડાક દિવસો છે બાકી અને કેટલા દિવસો છે પણ આપણને ખબર ન હોય, પણ ડેફિનેટલી એમ જાણીએ કે હવે મારો અંતકાળ નજીક જ છે। તો એ પ્રમાણે ત્યારે આપણા કેવો ભાવ છે, કેવા આપણે ગુણમાં જીવીએ છીએ અથવા કેવો ગુણ આપણે ત્યારે હજી ઓર વિકસિત કરવાની ઈચ્છા ધરાવીએ છીએ, તો એ પ્રમાણે એ ગુણના આધારિત થઈને આપણને આગલો જન્મ કેવો મળે એ નિશ્ચિત થાય છે। તો એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આમાં આપણે સમજાવશે 14મા, 15મા અને 16મા શ્લોકમાં કે અલગ અલગ આપણે કેવા ગુણમાં મૃત્યુ પામીએ છીએ, કેવી મનોદશા હોય છે, કેવી મનસ્થિતિ હોય છે, કેવી આપણે વિચારવાની પ્રક્રિયા હોય છે, કેવા આપણા ભાવો હોય છે, એ પ્રમાણે આપણે આગલી ગતિ પામીએ છીએ। તો સૌ પ્રથમ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા 14મા શ્લોકમાં આપણને કહે છે કે જે માણસ સત્વગુણમાં મૃત્યુ પામે છે, એટલે કે જે સત્વગુણમાં જીવતો હોય અથવા તો સિત્વગુણમાં આપણે અંતિમ ઘડી કાઢવાની કોશિશ કરતો હોય, એને માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ત્યારે તેને
મહર્ષિઓના ઉચ્ચતર વિશુદ્ધ લોકોની પ્રાપ્તિ થાય છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ બે ઉપમા વાપરે છે. આપણે એક તો આપણે મહર્ષિઓના, એટલે કે મોટા મોટા ઋષિ, સંત મુનિ, મહારાજો એ બધા જે થઈ ગયા એને ઉચ્ચતર લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. એ લોકો બધા અત્યારે ઉચ્ચતર લોકમાં વાસ કરે છે. એટલે કે ડેફિનેટલી આપણી ગતિ અત્યારે ઉચ્ચતર લોકમાં થવાની છે. એ આપણને એક જાતનું એશ્યોરન્સ પડી જાય છે, ગેરંટી મળી જાય છે કે જો આપણે સતોગુણમાં જીવીએ તો. અને બીજી ભગવાન શ્રી કૃષ્ણ આપણે ઉપમા વાપરે છે, અહીંયા વિશેષણ તરીકે વાપરે છે વિશુદ્ધ આત્મા. આપણે જાણી ગયા છીએ કે આપણે બધી વિશુદ્ધ આત્મા કેવી રીતે બની શકીએ. અને આજે ઉચ્ચતર લોકમાં જે બધા મહર્ષિઓ, ઋષિ મુનિઓ અને જે પવિત્ર આત્માઓ બધી રહેતી હોય છે એ બધી વિશુદ્ધ આત્મા હોય છે. એમના મનમાં કોઈ જાતનો રાગ, દ્વેષ, ક્રોધ કે કાંઈ હોતો નથી, અહંકાર હોતો નથી. એટલે આવી રીતે એ લોકો મહર્ષિઓ કહેવાય છે અને બધાની વિશુદ્ધ આત્મા હોય છે. એટલે હવે એવા લોકોના સંગ સાથે આપણી ગતિ થાય છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા સમજાવે છે કે જો સતોગુણમાં આપણે મૃત્યુ પામીએ તો આપણને કદાચ ઉચ્ચતર લોક મળે અને ઉચ્ચતર લોકમાં આપણે જઈએ તો આ બધાની સાથે આપણને રહેવાનો મોકો મળે અથવા આપણને તક મળે, અવસર મળે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સતોગુણ વિશે સમજાવે છે. હવે આ અધ્યાયમાં જે આપણે બાકી બધાના જે શ્લોક કવર કરવાના છે એ બધા બહુ સિમ્પલ શ્લોક છે. આપણે અને મોસ્ટલી આપણે લેવલ 1 માં બધા સમજી બી ગયા છે અને આ બધા એ પ્રમાણે જાણો બી છો. જે મેઇન આપણે સમજવાનું હતું ગઈકાલે આપણે જે ત્રીજા અને ચોથા શ્લોકમાં સમજાય કે આપણું ઉદ્ગમ સ્થાન કેવી રીતે છે અને કેવી રીતે આપણે ભૌતિક પ્રકૃતિમાં આવીએ છીએ, મેઇન ચીજ સમજવાતી હતી. અને એને લઈને આપણે એ ચીજને આપણે કેવી રીતે એપ્લાય કરી શકીએ, આપણે ભૌતિક દુનિયામાં કેવી રીતે આપણે સમત્વ ભાવ કેળવી શકીએ, કેવી રીતે આપણા બધા રાગ, દ્વેષ, ક્રોધ બધા દૂર થઈ શકે, કેવી રીતે બધો આપણો અહંકાર દૂર થઈ શકે, એ બધું આપણે સમજ્યા. હવે આ બધા શ્લોક આપણે ઈઝી છે, આપણે જલ્દી પ્રમાણે લઈ લેશું. અને જો આપણને પછી છેલ્લે ટાઈમ હશે તો આપણે એક સરસ મજાની એક્સરસાઇઝ બી કરશું કે ભાઈ આપણે આ જે સત્વગુણ, રજોગુણ અને તમોગુણ જે કન્ટિન્યુઅસલી આપણી અંદરમાં જે ફાઇટ ચાલે છે, એક ટાઈપનું યુદ્ધ ચાલે છે અને આપણે પોતે પણ યુદ્ધમાં કન્ટિન્યુઅસલી પ્રવૃત્ત થયેલા જ છીએ. આપણે જેમ અત્યારે માની લો સત્વગુણમાં આપણે જીવીએ છીએ અને આપણે આ ટાઈમ, આ ક્ષણીમાં આપણે એ માનીએ કે આમાં છીએ, કારણ કે આપણે અત્યારે ભગવદ્ ગીતાનું જ્ઞાન લઈએ છીએ, બધા ભક્તોના સંગમાં છીએ, સરસ મજાનું આપણે સાંભળીએ છીએ, સારી વૃત્તિઓમાં આપણે પ્રવૃત્ત થયેલા છીએ એ પ્રમાણે. પણ જેવું માની લો આ 1 કલાકનો ક્લાસ પૂરો થાય અને પાછા કંઈક ને કંઈક આપણી પ્રવૃત્તિમાં આપણે એંગેજ થઈ જઈએ, આપણે ગમે તેટલું ધારીએ, ગમે તેટલું નિશ્ચય કરીને બેસી જઈએ કે મારે આજે આખો દિવસ આવી રીતે સત્વગુણમાં જીવવું છે, પણ કાંઈક એવી ઘટના બને, કોઈક એવો માણસ આવીને આપણને કંઈક કહી દે, કોઈક એવો કોલ આવી જાય, કોઈક એવો મેસેજ આવી જાય, કાંઈ આવી જાય, તરત આપણા મનમાં છે ને કંઈક એવી થોડો ઘણો ઇન્સ્ટન્ટ જે કહીએ ને આપણે ગુસ્સો જેવો આપણા મનમાં આવી જાય. અરે આમ કેમ કીધું એને, આવી તો ન કહી શકે, મેં તો અમારું કરેલું છે. એટલે આ બધી ચીજ છે ને આપણે પાછું આપણે એને શાંત પાડીએ, ત્યારે પછી પાછું આપણે જઈએ. એટલે કે આ ટાઈપની લડાઈ જે છે ને આપણી અંદર કન્ટિન્યુઅસલી ફાઇટ કરે છે. આપણે કન્ટિન્યુઅસલી આપણે લડત લડીએ છીએ અને એ જ રીતે આપણું જીવન આપણે પસાર કરીએ છીએ. તો હવે એ આપણી લડત આપણે કેવી રીતે આપણે ઓછી કરવી, કેવી રીતે આપણે આપણા આધ્યાત્મિક જીવનમાં આપણે વધારે ને વધારે પ્રવૃત્ત થવું, કેવી રીતે એમાં ધ્યાન રાખવું, ફોકસ કરવું, કન્સન્ટ્રેટ કરવું, પ્રગતિ કરવી, એ માટે આપણે એક નાનકડી એક્સરસાઇઝ લેશું અને એ જે આપણે એગ્રી થતી હોય તો એ એક્સરસાઇઝ રૂપી આપ ડેઈલી બી આપની લાઈફમાં કરી શકો છો. અને જો કોઈ કરતું હોય એક્સરસાઇઝ તો એ બધાને બહુ ઘણો લાભ થશે. જેમ આપણે ત્રીજો અને પાંચમો અધ્યાય જયારે કમ્પ્લીટ કર્યો ત્યારે આપણે શું છે 5 ગોલ્ડન રૂલ જાણ્યા. તેવી જ રીતે એક આપણે છે ને આપણે એક એક્સરસાઇઝ કરશું આપણે કે જેથી કરીને આપણને ઘણી મદદરૂપ થશે આપણા સતોગુણ, રજોગુણ અને તમોગુણ આપણને કંટ્રોલ કરવામાં, વશ કરવામાં અને સતોગુણ આપણને દિન પ્રતિદિન વધારવામાં, ભગવાનની ભક્તિ વધારવામાં, ભગવાનની સેવા વધારવામાં. તો એ આપણે જોશું, એને કવર કરશું. તો હવે આપણે પેલા અહીંયા જોઈ લઈએ 15મા શ્લોકમાં એ રીતે ભગવાન કહે છે કે રજોગુણમાં મૃત્યુ પામનાર મનુષ્ય સકામ કરનારાઓમાં જન્મ પામે છે અને તમોગુણમાં મરનાર મનુષ્ય પશુ યોનિમાં જન્મ ગ્રહણ કરે છે. સકામ કર્મ કરતા હોઈએ તો ડેફિનેટલી ફરીથી પાછું આપણે મૃત્યુલોકમાં આવવાનું છે. થોડા ઘણા પુણ્ય કર્મ કર્યા છે, સારા કર્મ કર્યા છે એટલે કદાચ હોઈ શકે આપણને સારા એવા કુટુંબમાં જન્મ મળે અને એ રીતે ફરીથી પાછા આપણે એમાં ને એમાં જ પ્રવૃત્ત થઈ જઈએ છીએ. અને ડેફિનેટલી જો તમોગુણમાં મૃત્યુ પામીએ તો મનુષ્ય જન્મ પણ આપણને મળતો નથી. જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એ પ્રમાણે આપણે પશુ યોનિનો જન્મ લેવો પડે છે.
લેવો પડે છે શું, આપણી પાસે બીજો કોઈ ઓપ્શન જ નથી હોતો ત્યારે પ્રમાણે, એટલે કે પશુ યોનિમાં આપણો જન્મ થાય છે અથવા તો દુર્ગતિ થાય છે આપણે. પછી 16મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પુણ્ય કર્મનું ફળ શુદ્ધ હોય છે અને તેને સાત્વિક ગુણમાં કહેવાય છે, પરંતુ રજોગુણમાં કરેલું કર્મ દુઃખમાં પરિણમે છે અને તમો ગુણમાં કર્મ મૂર્ખામીમાં પરિણમે છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આપણી ગતિ તો સમજાવી દીધી કે કેવી રીતે ગતિ થાય છે, પણ જે ગુણમાં આપણે જીવવા હોઈએ એમાં પણ આપણને જીવતા જીવત આપણને કેવી રીતે આપણી સ્થિતિ થાય છે, કેવી આપણને સુખ શાંતિ અથવા સંતોષની ભ્રાંતિ થાય છે અથવા તો અનુભવ થાય છે, એ પણ ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે કે આપણને પુણ્ય કર્મ કરેલા હોય એમાં આપણને શુદ્ધ હોય છે, એટલે કે સાત્વિક ગુણમય કહેવાય છે અને એ રીતે આપણને સારું ફળ ને બધું મળે છે અને આપણા સાત્વિક ગુણો વધે છે. એ રીતે આપણે ઉચ્ચતર લોકમાં જવાની આપણે પ્રગતિ કરીએ છીએ. પરંતુ જો રજોગુણમાં કરેલું હોય તો આપણને દુઃખમાં જ પરિણામે છે, કારણ કે ગમે તેટલું કરીને છૂટીએ મર્યા પછી તો છે ને કોઈક ને કોઈક પાછળ બોલવા વાળા હોય જ છે. એમ કરીને બોલે હવે માણસ વયા ગયા ને હવે એની પાછળ શું બોલવું, પણ આમ કર્યું ને બરાબર ન કર્યું. પેલા તો ભાઈ બોલે જ છે કે એની પાછળ શું બોલવું, તો બોલે જ શું કામ, પછી પણ કિંતુ પરંતુ આ બધા શબ્દ એડ કરી અને પછી પોતાનું શરૂ કરી દે. એટલે કે આપણે કોઈ રીતે સંપૂર્ણ રીતે કોઈને છે ને આપણે સુખી નથી કરી શકવાના, કારણ કે આપણે પોતે સુખી નથી. આપણી પાસે સુખ હોય તો આપણે બીજાને આપી શકીએ ને, આપણી પાસે પૂર્ણ સંતોષ હોય તો બીજાને આપણે સંતોષ આપી શકીએ ને, આપણી પાસે પૂર્ણ આનંદ હોય તો આપણે બીજાને સંપૂર્ણ આનંદ આપી શકીએ ને. જો આપણી પાસે પોતાના પાસે સુખ શાંતિ અને આનંદ ન હોય તો પછી એ ચીજ આપણે બીજાને કેવી રીતે આપી શકીએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બહુ સરસ રીતે અહીંયા સમજાવે છે કે અંતે તો દુઃખમાં જ પરિણમે છે. આપણે ગમે તેટલું કરીને જાઓ કંઈક ને કંઈક કમેન્ટ થવાની છે. આપણે હોઈ શકે આપણી શોક સભામાં ન થાય, પાછળથી ક્યારેક થાય, 2 જણ એકલા મળે 4 જણ મળે ત્યારે ઓકે માણસ તો આમ તો સારો હતો બરાબર છે પણ આમ હતું જરાક, પણ તો આવી જ જાય, કિંતુ તો આવી જ જાય પ્રમાણે, એટલે કે દુઃખમાં જ થવાનું છે. અને તમોગુણમાં કરેલા કર્મ તો મૂર્ખામીમાં જ પરિણમે છે, કારણ કે આપણી અધોગતિ થવાની છે. આપણને હંમેશા એ જ સાંભળવાનું છે, ઠીક છે હવે ઓકે બરાબર જે કર્યું એને બરાબર ન કર્યું, આવી રીતે આમ તો નહોતું જ કરવું જો તમોગુણમાં જીવતા હોઈએ તો. એ રીતે પછી 17મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે સત્વગુણથી વાસ્તવિક પ્રભુજી સોરી ટુ ડિસ્ટર્બ યુ, પણ ઓલી સીડી બતાડેલી એનો શું મતલબ? સત્વગુણમાં મંદિર છે, રજોગુણમાં આપણે ગરીબાઈ કેવી રીતના છે, તો સીડી નો મતલબ શું થાય છે? માતાજી સીડીનો મતલબ બી બરાબર થાય છે. બહુ સરસ નોટિસ કર્યું આપે, અને હું પ્રશ્ન ઈચ્છતો હતો કે આ પ્રશ્ન કોઈ મને પૂછે. ઓકે ચાલો, તો સૌપ્રથમ આપણે આ ચીજ જાણી લઈએ. જેમ કે સત્વગુણમાં જીવતા હોઈએ તો આપણે મંદિરમાં જઈએ, પૂજા કરીએ, આ બધું કરીએ, એ પ્રમાણે આપણે આપણી સરસ મજાની જિંદગી જીવીએ, શાંતિમય જીવીએ. બાકી બધાને જે કેવું હોય કે, અને એટલીસ્ટ કમસે કમ બધા એ તો નહીં કહી શકે કે ભાઈ ચાલો મયરો છે બરાબર છે ઠીક છે પણ એને કઈ આવી રીતે કામ કર્યું કઈ નથી, એને પોતાના આત્મા માટે કઈ કર્યું નહીં કે આત્મા શુદ્ધિ માટે કઈ કર્યું નહીં. એ રીતે તો આપણને કહેશે હા ભાઈ બહુ, એક ચીજ આપણી હંમેશા એ લોકો યાદ રાખશે કે હા ભાઈ બહુ ભગવત ભક્ત માણસ હતો, બહુ ભગવાનના ઘરનો માણસ હતો, બહુ સાચો માણસ હતો, બહુ સારો માણસ હતો. એવી જ રીતે ક્યારેક ક્યારેક બધા લોકો આપણા ગુણગાન ગાશે, એટલે કે આપણા ગુણમય કહેવાય છે. ભગવાન શ્રી કૃષ્ણ એમ કહે છે કે સાત્વિક ગુણમય કહેવાય છે. મર્યા પછી લોકો આપણા થોડા ઘણા ગુણગાન ગાશે આપણે. અને આમાં શું છે, આપણે જો રજોગુણમાં જીવતા હોઈએ તો રજોગુણની મેઇન ખાસિયત શું છે? આપણે કોણ કહેશે મને, કોણ કઈ ખાસિયત મેઇન છે રજોગુણની? પૈસાનો ને લાલચ. પૈસાની લાલચ, બરોબર. હજી બોલો, થોડા 2-3 હજી બોલો. પ્રભુજી પૈસાની લાલચ હોય કે સર્વિસની લાલચ હોય, કઈ આપણે કાર લેવી છે, બહુ સારી મજાની કાર લઈએ, મોહ, બરાબર. કાર લઈએ સારી મજાની, અને પછી આપણે બહુ કિંમતી કાર લઈએ અને પછી ઈ કારમાં જરાક ટોચો પડે એટલે આપણને એકદમ દુઃખ થાય કે બહુ ખર્ચો આવ્યો, એટલે આપણું જે કર્મ હતું એ દુઃખમાં પરિણમ્યું. એવી રીતે આ સીડી છે એ કઈ તમો ગુણમાં બનાવી, આપણે સીડીને બહાર નીકળવાનો રસ્તો નથી એમાં, એટલે એ મૂર્ખામી કરી એમ. ઓકે બરોબર, બહુ સરસ લલિત પ્રભુજી. બીજા કોઈ હજી રજોગુણના આપણે ગુણ શોર્ટમાં મને ખાલી ગુણ કયો. આસક્તિમાં જીવે પ્રભુજી, આસક્તિમાં જીવે, બરોબર. અનિયંત્રિત ઈચ્છાઓ હોય છે. અનિયંત્રિત ઈચ્છાઓ, બરોબર. હા. લાલસા હોય છે.
લાલસા હોય છે, આસક્તિ આપણામાં ખૂબ વધી જાય છે અને અને અતિશય ઉદ્ધમ. અતિશય ઉદ્ધમ આપણે જેમ એક એક્ઝામ્પલ બી લીધો તો ઓવર ટાઈમ કરે, આમ કરે, તેમ કરે, બધું કરે, એટલે કે ઘણો બધો ઉદ્ધમ કરતો હોય, કારણ કે એને બધી અનિયંત્રિત ઈચ્છા હોય, બધી ઈચ્છાઓ એને બહુ જલ્દી અને બહુ ઓછા સમયમાં એને પૂર્ણ કરવી હોય. હું આમ કરી લઉં, એમ કરી લઉં, ઓલું કરી લઉં, અહીંયા હોય જાવ, બધું ઉદ્ધમ એના મનમાં ચાલ્યા જ કરતા હોય. એટલે કે આ રીતે હવે માની લો એ રીતે આપણે લઈએ કે રજોગુણમાં એ પ્રમાણે માણસ જીવવો આખી જિંદગી, અને એ જીવા પછી બી માની લ્યો એને પોતાના માટે કંઈક એવો નાનો મોટો કોઈ ફ્લેટ લીધો, કોઈક એવો બિલ્ડિંગ બનાવ્યો, થોડી ઘણી પ્રોપર્ટી બનાવી, અને અહીંયા બંને ચીજ આપણી સામે છે. અહીંયા મોટા મોટા બિલ્ડિંગ બી છે, અને અહીંયા આપણે જેમ કોઈ મુંબઈમાં રહેતું હોય છે તો કદાચ એ લોકોને ઘણો બધો એવો અનુભવ હશે કે બાજુમાં ઝૂંપડી હોય અથવા ધારાવી હોય કે એવી રીતે બધું હોય જ, એવી રીતે ચાલતું જ હોય છે બધું. એટલે કે માની લો એવું કંઈ થોડું ઘણું પોતાના માટે રહેઠાણ બનાવ્યું, કિંમતી ગાડીઓ લીધી, બધી પૈસા ભેગા કર્યા, પોતાનું બધું પ્લાનિંગ કર્યું, બધું પ્રમાણે મૂકીને ગયા, પોતે વ્હીલ બનાવી, બધું વેચણી કરીને બધું કરીને ગયા. હવે જે માણસે આટલા પૈસા ભેગા કર્યા હોય, આટલા ઉદ્ધમથી જીવો હોય ને, એ માણસના છે ને કહેવાતા કોન્ટેક્ટ ઘણા લાંબા હોય, અને એના ઘણા બધા કામ બી છે ને ક્યારેક હોઈ શકે અધૂરા બી રહી ગયા હોય, અને ઈ જયારે મરે ત્યારે હોઈ શકે એની સાથે ઘણા બધા એવા લેવડ દેવડના સંબંધો બી એના બાકી રહી ગયા હોય, કારણ કે એને બહુ એવી રીતે બધું ફેલાવેલું બધું કરેલું હોય. હવે ઈ જયારે મરે ત્યારે જે માની લો બધાને એનાથી ફાયદો થયો હોય એ બધા તો બરાબર છે, પણ જેનાથી એને ફાયદો નથી થયો, લેવા દેવાનો કઈ સંબંધ બાકી રહી ગયો છે, કાચા પાકાનો હિસાબ બાકી રહી ગયો છે, કાંઈ બી બાકી રહી ગયો છે, એ તો આવીને એમ જ કહેવાનો છે ને, અરે ભાઈ પ્લાનિંગ કરીને તો જાઉં તું, મારું આ બાકી રહી ગયું, મારું ઓલું બાકી રહી ગયું, આમ કરીને ગયો, એના ઓલા પાસે કાંઈક ને કંઈક છે. એટલે કે અંત્યકાળે બી આપણને મરતી વખતે બી છે ને ઈ મરનાર વ્યક્તિને બી છે ને સંતોષ અને શાંતિ નથી હોતી. કંઈક ને કંઈક એના મનમાં બી આવી વિચારો અને પ્રક્રિયા બધી ચાલતી જ હોય છે કે ભાઈ મારું આ બાકી રહી ગયું છે, ઓલાને મારા આ દેવાના બાકી રહી ગયા છે, અને આમ બાકી રહી ગયા છે, મેં આમ ન કર્યું, મેં આમ ખોટું કર્યું, મેં ઓલું કર્યું. એટલે કે ઈ મરતી વખતે બી આવા જ વિચારો અને પ્રક્રિયાથી દુઃખમાં ને દુઃખમાં જ મરે છે આપણે. હવે જે આપણો પ્રશ્ન હતો કે ભાઈ આ સીડીનો મતલબ શું? માની લો જે માણસ તમોગુણમાં જીવે છે, હવે જેમ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ શું કે છે, તમોગુણમાં કરેલા કર્મ. હવે જે માણસ તમોગુણમાં જીવતો હોય એને શું કેવા કર્મ કર્યા હોય? બધા નેગેટિવ કર્મ કર્યા હોય, બધા ઉલટા કર્મ કર્યા હોય, બધાની સાથે સંબંધો બગાડ્યા હોય, સંબંધો તોડ્યા હોય, પોતાના મતલબથી સંબંધ રાખ્યા હોય, પછી ભૂલી ગયો હોય, કોઈકને આપણે ક્ષતિ પહોંચાડી હોય, કારણ કે એને પોતાનું કામ પૂરું કરવું છે, એટલે શું દામ દામ દંડ ભેદ ગમે તેમ કરીને તમોગુણ પ્રવૃત્તિમાં આવીને આવી રીતે પોતાના કામકાજને બધું કરાવે. એટલે કે એને કોઈની સાથે આપણે કહીએ ને કે સારા સંબંધને એવી રીતે કોઈ રાખ્યા ન હોય આપણે. હવે જેમ અહીંયા સીડી છે, માની લો કોઈ આપણે અહીંયા જીવનમાં આવ્યા છીએ, તો હવે આપણે જીવનમાં આપણે શું છે ઉચ્ચતર તરફ લોકમાં જવાનું છે. હવે એવા બધા કર્મો કરીને આપણે શું છે એ સીડીને જે છે ને બ્લોક કરી દીધી. એટલે કે હવે આપણા ઉચ્ચતર લોક તરફ જવાનો આપણો માર્ગ જ આપણે પોતે જ આપણા એવા તમો ગુણવાળા કર્મો કરીને આપણે બંધ કરી દીધો. હવે ક્યાં જવાનું? તરત આપણે શું નીચેની તરફ જ જવાનું ને, કારણ કે આપણા જ કર્મો એવા છે કે જેથી કરીને જે આપણા માટે સીડી જે આપણે બનેલી હતી, દ્વાર બનેલો હતો, આપણે જ આપણા કર્મોથી સીડીને આપણે બંધ કરી દીધી. તો હવે આપણે કરવાનું શું? આપણે જાઓ નીચેની તરફ, જાઓ દુર્ગતિ, જાઓ પશુ યોનિમાં, જાઓ પાતાળ લોકમાં, જાઓ અસુરો સાથે રહ્યો, જાઓ આવી રીતે કરો. તો આ રીતે આપણે સમજવાનું છે કે આપણા જ, કારણ કે આ સીડીને આપણે બંધ કોણે કરી? આપણે જ કરી હોય. કોઈ કહેવાય લોકો એવો જે તમોગુણી માણસો એ જ રીતે જ આવું કામ કરે ને, એ ટોટલી મૂર્ખામી ભરેલું કામ છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ આમ કહે છે. હરે કૃષ્ણ માતાજી, ઇઝ ધેટ ક્લિયર? યસ પ્રભુજી, એકદમ ક્લિયર. થેન્ક યુ, ધન્યવાદ. ધન્યવાદ માતાજી, કૃષ્ણ બદલ. તો આ રીતે હવે 17મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે સત્વગુણથી વાસ્તવિક વિજ્ઞાનનો વિકાસ થાય છે, રજોગુણથી લોભ ઉત્પન્ન થાય છે, અને તમોગુણથી પ્રમાદ, મોહ અને અજ્ઞાન ઉત્પન્ન થાય છે. આ ચીજ આપણે ઓલરેડી બી કવર કરી ગયા છે. ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા સમરાઇઝ કરે છે ત્રણે ત્રણ ગુણની આપણને જ્ઞાનની આપણી કેવી પ્રક્રિયા ને બધું હોય છે. હવે પછી 18મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે સત્વગુણી મનુષ્ય ક્રમશ ઉપર ઉચ્ચતર લોકમાં જાય છે.
એટલે કે આસ્તે આસ્તે કરીને પોતાની જેમ જેમ ભક્તિ સેવામાં બધામાં પ્રગતિ થાય છે અને ભક્તિનું બીજ છે કદી નાશ પામતું નથી, દિન પ્રતિદિન અથવા જન્મ પર જન્મ એ પ્રગતિ જ કરે છે. એવી રીતે ક્રમશ કરીને ભગવાન શ્રી કૃષ્ણ શબ્દ વાપરે છે અને ઉચ્ચતર લોક તરફ એની પ્રગતિ થાય છે. અને રજોગુણી માણસો પૃથ્વી લોકમાં જ રહે છે. અને એ રીતે જે ઘૃણાજનક ત્રણમો ગુણમાં હોય છે તે નીચે નરક લોકમાં જાય છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ પહેલા આપણને સ્વર્ગલોક નરક લોકનું આપણે નામ નહોતું લીધું, પણ આવી રીતે બીજી રીતે આપણને સમજાયું હતું 15મા શ્લોકમાં. અને અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને સ્વર્ગલોક અને નરકલોકનું આપણને નામ લઈને સમજાવે છે અને એ રીતે કહે છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તમોગુણ વાળા પશુ યોનિમાં જાય છે, એટલે કે એક ટાઈપનું આપણે નરક લોક જ થઈ ગયું. એ બધું આપણે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા સમરાઈઝ કરે છે. હવે આપણે જોવાનું છે કે આપણે ફ્લાઇટમાં બેસીને ટેક ઓફ કરવું કે પછી આપણું ફ્લાઇટને ક્રેશ કરાવવું આપણે. કે હવે આપણે 5મો વિભાગ લેશું. આપણે 19 થી 27 શ્લોક કવર કરશું, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહેશે કે આપણે ગુણાતીત કેવી રીતે થવું. જેમાં અર્જુન પ્રશ્ન પૂછે છે અને એ અર્જુનના પ્રશ્ન રૂપી ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપે છે કે આપણે ગુણાતીત કેવી રીતે થવું. સૌથી પહેલા વર્ણવશે કે ગુણાતીત જે વ્યક્તિ હોય છે એની જીવન જીવવાની પ્રક્રિયા કેવી હોય છે, એની વિચારશૈલી કેવી હોય છે, એ રીતે. હવે આપણે જોઈએ 19મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જ્યારે કોઈ મનુષ્ય સારી રીતે જાણી લે છે કે સર્વ કાર્યોમાં પ્રકૃતિના ત્રણેય ગુણોના અતિરિક્ત અન્ય કોઈ કરતા નથી તથા તે પરમેશ્વરને જાણી લે છે કે જેઓ આ ત્રણેય ગુણોથી પરે છે, ત્યારે તે મારા દિવ્ય સ્વભાવને પ્રાપ્ત કરે છે. હવે આ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને ઓલરેડી પહેલા કહી દીધેલી છે અને એ શ્લોકને આપણે ગઈકાલે બી લીધો હતો. જ્યારે મેં પૂછ્યું હતું કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ કેમ કહે છે કે આ જ્ઞાન હું હવે આપને પુનઃ કહીશ, તો હવે આ પર્ટિક્યુલરલી ઈ શ્લોકના સંદર્ભમાં કોણ મને કહેશે, કોને યાદ છે ઈ શ્લોક? આપણે પ્રભુજી દેવી હે શ્યામ ગુણમયી મમ માયા ધરત્યા. ઓકે, બરોબર. શ્લોક નંબર બોલો. શ્લોક નંબર 7.14. ના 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 નથી બરાબર. મેં આપણે ખાલી બીજા, ત્રીજા અને ચોથા અધ્યાયમાં આપણે કીધા હતા 6 શ્લોક કવર કર્યા હતા, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હું પૂર્ણ જ્ઞાન આપીશ. એ પ્રમાણે આપણે તો ઈ શ્લોકને આપણે ગઈકાલે બી મેન્શન કર્યો હતો. આપણે 2.57 કયો 57 ક્યાં અધ્યાયનો સંભળાતું નથી બરાબર? ચોથા અધ્યાયનો 28મો શ્લોક હતો. ના માતાજી. હે? બીજા અધ્યાયનો 57 ત્રીજા અધ્યાયનો 57 બીજા અધ્યાયનો 57 ના ચાલો હવે આપણે લઈએ ત્રીજા અધ્યાયનો 27મો શ્લોક. જુઓ, જો કોઈ મને મદદ કરશે શ્લોક અને અનુવાદ વાંચીને તો ધન્યવાદ. જી બોલી શકો છો. હરે કૃષ્ણ. કોણ બોલે છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી બોલો. 3.27 જી હા માતા. પ્રકૃતિર ક્રિયમાણમ. પ્રકૃતિ ક્રિયમાણાની. શ્લોક આવડે છે પ્રભુજી, બોલું? હા બોલો ને પ્લીઝ. હા. પ્રકૃતિર ક્રિયમાણાની ગુણૈ કર્માણિ સર્વશઃ અહંકાર વિમૂઢાત્મા કર્તાહમિતિ મન્યતે. અનુવાદ બી વાંચો. અનુવાદ વાંચું છું પ્રભુજી. હા માતા. જીવ મિથ્યા અહંકારના પ્રભાવથી મોહગ્રસ્ત થઈને પોતાની જાતને સમગ્ર કાર્યોનો કરતા માની લે છે, પણ હકીકતમાં ભૌતિક પ્રકૃતિના ત્રણેય ગુણો દ્વારા તે થતા હોય છે. હરે તો કૃષ્ણ. હવે આપણે બીજા, હરે કૃષ્ણ માતાજી, ધન્યવાદ માતાજી. તો આમાં જે બીજા પાઠ છે ને આપણે એને પહેલા લઈએ, જે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા પહેલા કહે છે પણ હકીકતમાં પ્રકૃતિના ત્રણેય ગુણોના પ્રભાવ હેઠળ એ કાર્ય થતા હોય છે. તો અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ ઈ જ કહે છે, જ્યારે કોઈ મનુષ્ય સારી રીતે જાણી લે છે કે સર્વ કાર્યોમાં પ્રકૃતિના ત્રણેય ગુણોના
અતિરિક્ત અન્ય કોઈ કરતા નથી, એટલે બીજો કોઈ કરતા નથી. એટલે આપણે જે પોતાની જાતને કરતા માનીએ છીએ, જે ભગવાન શ્રી કૃષ્ણ પહેલા પાઠમાં કહે છે, પહેલા પાઠમાં શું કહે છે? પોતાના અહંકારના લીધે પોતાને કરતા માની લે છે. હવે એના વિપરીત શબ્દો આપણે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ શું વાપરે છે? તથા તે પરમેશ્વરને જાણે છે. એટલે હવે એનો અહંકાર વયો ગયો છે અને હવે એ જાણી ગયો છે કે પ્રકૃતિના 3 ગુણો હેઠળ જ આપણે બધા કર્મ થાય છે અને પરમેશ્વરને પણ જાણી જાય છે. કેવી રીતે જાણી જાય છે? તો કે ભાઈ આ 3 ગુણોથી પરે છે, 3 ગુણોથી ઉપર છે, 3 ગુણો એના નિયંત્રણ હેઠળ છે, એના નિયમન પ્રમાણે ચાલે છે, કારણ કે એ જ એમના સર્જક છે, નહીં કે ભગવાન શ્રી કૃષ્ણ પણ 3 ગુણોની હેઠળ છે. આ રીતે જયારે જાણી જાય છે, એટલે કે ઈ શ્લોકને ભગવાન શ્રી કૃષ્ણ આપણે આખો કહીએ કે ફેરવીને કીધો છે અહીંયા કે ભાઈ આપણે અહંકારથી માની લઈએ છીએ કે આપણે કરતા છીએ, પણ ના, હકીકતમાં ત્રિગુણી માયા કરતા છે. એટલે કે ઈ જ ભગવાન શ્રી કૃષ્ણએ આપણને સમજાવ્યું કે એનાથી અતિરિક્ત કરીને કોઈ કરતા છે નહીં આપણે. અને સાથે સાથે જયારે એનો અહંકાર વયો જાય છે ત્યારે પોતે જાણી જાય છે કે ભાઈ આ ત્રિગુણી માયા છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણના હેઠળ જ છે અને એ એનાથી ઉપર છે, એટલે પરે છે. અને ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ત્યારે તે મારા દિવ્ય સ્વભાવને પ્રાપ્ત કરે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા 19મા શ્લોકમાં સમજાવે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 20મા શ્લોકમાં કહે છે, જ્યારે દેહધારી જીવ શરીર સાથે સંકળાયેલા 3 ગુણોને ઓળંગી જવા સમર્થ થાય છે ત્યારે તે જન્મ, મૃત્યુ, ઘડપડ તથા તેમના કષ્ટોમાંથી મુક્ત થઈ શકે છે અને આ જીવનમાં જ અમૃત ભોગવી શકે છે. એટલે કે આપણે આ જીવતા જીવત જ આ જીવનમાં જ આપણે મુક્ત જીવન એટલે કે મુક્તિમય જીવન જીવી શકીએ છીએ. એક ટાઈપના આપણે સંસારી સાધુ બની શકીએ છીએ. ક્યારે? જ્યારે આપણે આ 3 ગુણોમાંથી નીકળી જઈએ અને એને નીકળવા માટે આપણે સમર્થ થઈએ, એટલે કે આપણે કેપેબિલિટી આપણે બિલ્ટઅપ કરીએ, આપણામાં એટલી શક્તિ કેળવીએ, એટલી આપણે એલિજિબિલિટી આપણે એટલા લાયક બનીએ કે જેથી કરીને આપણે ત્રિગુણી માયામાંથી નીકળીએ અને આપણે મુક્તિમય જીવન આપણે આ જીવનમાં જ આપણે જીવી શકીએ, તો જેથી કરીને આપણું જીવન અત્યારે ને અત્યારે જ આપણું અમૃતમય બની શકે, બધી ટાઈપનો સુખ, સંતોષ અને આનંદ આપણને મળી શકે આત્મામાંથી જ આપણને. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે. પછી હવે અર્જુનનો પ્રશ્ન આવે છે. જી રશ્મિ માતાજી, આપનો હેન્ડ રેઝ છે. હા, હરે કૃષ્ણ પ્રભુજી, સોરી ડિસ્ટર્બ કરે, પણ આમાં એમ કે છે ને કે 3 ગુણોથી પર, તો આપણે 3 ગુણોથી પર કઈ રીતે થઈ શકીએ? કારણ કે એક ને એક ગુણ તો આપણામાં હોય જ. ક્યારેક સત્વ ગુણ હોય છે, ક્યારેક રજો ગુણ હોય છે, ક્યારેક તમો ગુણ. તો આપણે 3 ગુણોથી પર કઈ રીતે હોઈ શકીએ? બહુ સરસ પ્રશ્ન છે માતાજી. હવે આપને પણ હું, આપ ફિમેલ છો એટલે હું આપને અર્જુન તો તરીકે નહીં બોલાવી શકું, પણ હવે આપને બી મારે અર્જુનનું બિરુદ આપી શકું છું. આ સ્લાઇડ વાંચો, આપનો જ પ્રશ્ન છે અહીંયા. આપ જ વાંચો આ સ્લાઇડ. અર્જુને પૂછ્યો, હે મારા પ્રિય પ્રભુ, જે મનુષ્ય આ 3 ગુણોથી પર થયેલો છે તેને કયા લક્ષણો વડે જાણી શકાય છે? તેનું આચરણ કેવું હોય છે અને તે પ્રકૃતિના ગુણોને કેવી રીતે ઓળંગી જાય છે? હરે કૃષ્ણ. આપનો પ્રશ્ન છે કે નહીં માતાજી? હા હા પ્રભુજી, સેમ પ્રશ્ન છે કે નહીં? બોલો. હા પ્રભુજી. તો હવે આપણે જોશું કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કેવી રીતે આપણે એનો જવાબ આપે છે. પહેલા ભગવાન શ્રી કૃષ્ણ આપણને પહેલા અને જે બીજા પ્રશ્નો છે અર્જુનના, કે બી 3 ગુણોથી જે પર થયેલો છે, જે માતાજી આપણે પૂછ્યું એ પ્રમાણેના લક્ષણો કેવા હોય છે, કેવી રીતે એને જાણી શકાય, પહેલો પ્રશ્ન. બીજું એનું આચરણ કેવું છે એનો ભગવાન શ્રી કૃષ્ણ આપણને બીજા પહેલા જવાબ આપે છે અને પછી અંતમાં આપણને શ્લોકમાં જવાબ આપે છે. એ પ્રકૃતિના ગુણોને આપણે કેવી રીતે ઓળંગી શકીએ અથવા એને પર થઈ શકીએ આપણે. હવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણનો આપણે જવાબ. તો 22 થી લઈને 25મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનના જે પહેલા પ્રશ્ન છે, કેવી રીતે ઓળખી શકાય અને કેવું એનું આચરણ હોય છે, એ આપણને સમજાવે છે, અથવા તો એના કેવા લક્ષણ હોય છે. તો ભગવાને કહ્યું, હે પાંડ્યપુત્ર, જે પ્રકાશ, આસક્તિ તથા મોહના ઉપસ્થિત થવા પર ના તો એનાથી ઘૃણા કરે છે અને ના લુપ્ત થઈ જવા પર એની ઈચ્છા કરે છે. પેલા આખું વાંચી લઉં છું, આપ બી વાંચી શકો છો, અને પછી જો એમાં કોઈ પ્રશ્ન હોય તો આપણે લેશું, કારણ કે આ બહુ સિમ્પલ ચીજ છે. આપણે ઓલરેડી આ બધા ચીજ આપણે કવર કરેલી છે પેલા. એટલે પછી બીજું ચીજ, જે ભૌતિક ગુણોની આ સમસ્ત પ્રક્રિયાઓથી નિશ્ચિત અને અવિચલ રહે છે અને એ જાણીને કે કેવળ ગુણ જ ક્રિયાશીલ છે. ત્રીજું, ઉદાસીન તથા દિવ્ય બની રહે છે. ચોથું, જે આપણા આપમાં સ્થિર છે અને સુખ તથા દુઃખને એક સમાન માને છે. પાંચમું, જે માટીનો ઢગલો, પથ્થર તથા સુવર્ણના ટુકડાને સમાન દ્રષ્ટિથી જુએ છે. નેક્સ્ટ, જે અનુકૂળ અને પ્રતિકૂળ પ્રતિ સમાન બની રહે છે.
જે ધીર છે અને જે પ્રશંસા તથા બુરાઈ, માન તથા અપમાનમાં સમાન ભાવથી રહે છે, જે શત્રુ તથા મિત્રની સાથે સમાન ભાવથી રહે છે. અને પછી કહે છે જે શત્રુ તથા મિત્રની સાથે સમાન વ્યવહાર પણ કરે છે અને જેણે બધા ભૌતિક કાર્યોનો પરિત્યાગ કરી દીધો છે, એવી વ્યક્તિને પ્રકૃતિના ગુણોથી અતીત કહેવાય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ બધા ગુણ, લક્ષણ અને કેવી રીતે ઓળખી શકીએ એવા આપણને વર્ણવે છે. હવે આમાં કયો, મને કોઈ પ્રશ્ન છે? કઈ ચીજ આપણને ક્લિયર નથી આમાંથી? તો આપણે થોડું વિવરણમાં લઈએ. જી લીના માતાજી, આપનો હેન્ડ રેઝ છે. પ્રભુજી, એક મને નહીં સમજ પડી કે જો આપણે બધા જ આ ગુણોથી પર થઈએ તો આપણે અહીંયા ને અહીંયા જ અમૃત પામી શકીએ છીએ એવું કે છે, પણ આપણને કર્મના બંધન તો લાગે જ છે ને, જે ગયા જન્મના કર્મ હોય કે એનું તો આપણને ભોગવવું પડે જ છે ને આ જન્મમાં. જી માતાજી, બરાબર છે. તો પછી આપણે કેવી રીતે સરસ જીવન જીવી શકીએ? આ બધું જ આપણે ચલો ત્રિગુણી માયાથી બી પર થઈ ગયા, પણ તો પણ પછી આપણા જીવનમાં સુખ સંતોષ કેવી રીતે આવશે? કારણ કે આપણે ગયા જન્મના કર્મનું કંઈક તો ભોગવવાનું રહેશે જ ને. ઓકે, ધન્યવાદ માતાજી પ્રશ્ન બદલ. તો સૌ પ્રથમ તો આપણે જણાવું કે આપણે જેમ પ્રમાણે કીધું કે ચાલો આપણે ત્રિગુણીની આપણે ઉપર થઈ ગયા, એટલે કે 3 ગુણથી આપણે ઉપર આપણે સ્ટેટમાં આવી ગયા. અને પછી તમે એમ કહો છો કે આપણે આપણા પૂર્વજન્મના કર્મ તો ભોગવવા જ પડશે. તો આમાં છે ને થોડું ઘણું આપણે આપણા જ પ્રશ્નમાં જવાબ છે. ત્રિગુણોથી આપણે પર ક્યારે થઈએ? જ્યારે આપણે આપણા પૂર્વજન્મના બધા કર્મોને ભોગવી લીધા હોય પછી જ આપણે થઈ શકીએ. એ પણ એક ટાઈપની ફર્સ્ટ એલિજિબિલિટી કન્ડિશન છે. એના વગર આપણે થઈ શકવાના નથી. આપણે એ બધી ચીજ આપણી થઈ જાય ત્યારે જ આપણે એનાથી ઉપર થઈ શકીએ. અને હવે બીજી ચીજ એ પણ જાણીએ કે ઘણા કર્મો. હરે કૃષ્ણ. હું તો તમને ડિસ્ટર્બ કરું છું વચ્ચે, પણ તમે જે કીધું કે આપણે ત્રિગુણી શક્તિને પૂરી આપણા કર્મોના ફળ આપણે ભોગવી લીધા પછી આપણે ત્રિગુણી શક્તિની ઉપર જઈએ, પણ આપણે હમણાં જો આ જન્મમાં જ આપણે ભક્તિ કરીએ છીએ તો આપણા પાછલા જન્મ તો કપાઈ, જે કર્મ છે એ તો કપાઈ જવાના છે ને. એ ચીજ હું આગળ બોલવા જઈ રહ્યો હતો કે મેં પછી શું કીધું કે બીજી ચીજ હજી શું છે. સૌ પ્રથમ પહેલી ચીજ તો એ છે જ કે જ્યારે આપણા પૂર્વજન્મના બધા આપણે કર્મ ભોગવી લીધા હોય અથવા આપણે જે પ્રમાણે હોય એ પ્રમાણેનું ફળ મળી ગયું હોય પછી જ આપણે ત્રિગુણી માયાની આપણે ઉપર થઈ શકીએ. પહેલી ચીજ એ છે સિમ્પલ રીતે. બીજી ચીજ, આ જન્મમાં જો આપણે ભગવાનની એટલી ભક્તિમાં પ્રવૃત્ત થઈએ, ભગવાનની એ રીતે આપણે શરણાગતિ લઈએ, આપણી શરણાગતિ એ રીતે સ્વીકાર્ય થાય, આપણી ભક્તિ એ રીતે આપણે એવો ભાવ આપણો એમાં નીચોવાય અને એવો ભાવ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણો અપનાવે, ત્યારે ભગવાનની જો કૃપા થાય તો આપણા જે પૂર્વજન્મના જે બધા કર્મો જે છે એ જેમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 5મા અધ્યાયમાં સમજાવેલું છે, તારા બધા કર્મોનો અથવા પાપ કર્મોનો નાશ થશે, ભલે ગમે તેવો તું પાપી હઈશ તોય. 5મો અધ્યાય યાદ કરો, એમાં એ શ્લોક હતો, એક નાવનો ફોટો હતો અને એ રીતે આપણે શ્લોક લીધેલો હતો જેમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભલે તું પાપીમાં પાપી વ્યક્તિ હઈશ તો પણ જો આવી રીતે મારી શરણાગતિ લીધેલી હશે તો તારા પાપ કર્મો બધા મળી જશે અને નાશ પામશે. આ રીતે સમજાવેલું હતું. તો આ બે ચીજ છે, જો આપણે આ રીતે કરીએ આપણે તો ડેફિનેટલી એક તો આપણા પૂર્વજન્મના કર્મનો પણ નાશ થાય છે અને સાથે સાથે આપણને ગુણાતીત થવામાં બી આપણને મદદ કરે છે. અને જ્યારે આપણે હવે ગુણાતીત થઈ ગયા એટલે કે આપણા પૂર્વ જન્મનો આપણને ફળ મળી ગયું અથવા તો એ નાશ પામી ગયા, ત્યારે આપણે ડેફિનેટલી આ જન્મમાં આપણને એટલો સુખ, સંતોષ અને આનંદ પ્રાપ્ત થઈ શકે છે જે રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. અને આ જીવનમાં જીવતા જીવત જ આપણે મુક્ત જીવન થઈ જઈએ છીએ. આપણે પછી તો એક ખાલી આપણે ઔપચારિકતા બાકી રહીએ છીએ આપણે ભગવાન, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ બી છે ને આપણને અહીંયાથી જલ્દી ઉપાડવા નથી માંગતા. શું કામ એ ખબર છે? કારણ કે આપણે ભગવાનના કાર્ય કરીએ છીએ. ત્યારે હજી એક ત્રીજા અધ્યાયમાં બીજો શ્લોક હજી આગળ વાંચો, જેમાં સોરી એ 5મા અધ્યાયમાં છે શ્લોક, જેમ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આવી વિશુદ્ધ આત્મા પોતાની આત્મશુદ્ધિ માટે તન, મન, બુદ્ધિ અને પ્રવૃત્તિથી એમાં કાર્યમાં પ્રવૃત્ત રહે છે. એટલે કે આપણે ભગવાનના એવા કાર્ય કરતા હોઈએ એટલે ભગવાન આપણને એમાં પ્રેરણા બી આપે છે, બળ બી આપે છે અને એ કાર્યમાં પ્રવૃત્ત રાખવા માંગે છે અને એ રીતે આપણે એમાં આગળ વધીએ છીએ. જેમ કે શ્રીલા પ્રભુપાદજીનું એક્ઝામ્પલ લઈએ, 69મી વર્ષે અમેરિકા ગયા, કાર્ગો શિપમાં બેસીને ગયા, 2 હાર્ટ એટેક આવ્યા, બોલો, એ શિપમાં મધ્યમાં જ. તેમ છતાં ભગવાને કેમ એમને ઉપાડ્યા નહીં? મુક્ત આત્મા જ હતી, કારણ કે હજી એનું કાર્ય કરવાનું બાકી હતું, ભગવાનનું કાર્ય કરવાનું બાકી હતું એને, અને હજી બીજા 12 વર્ષે જીવા આપણે અને 12 વર્ષમાં એમણે કેટલી બધી પ્રગતિ કરી. તો આ રીતે છે ને ભગવાનની કૃપા થાય ને
તો જ આપણે છે ને આવી રીતે આપણે જીવી શકીએ છીએ અને એવા કાર્યમાં પ્રવૃત્ત થઈએ ને તો એ ભગવાન જ આપણને કાર્ય કરાવે છે. આજે આપણે જેમ અત્યારે ઓનલાઈન કોર્સ ને બધું કરી રહ્યા છે, અત્યારે આવતા મહિને 2 મહિનાથી 24મો બેચ શરૂ થવાનો છે. જોતા 2 વર્ષ થઈ ગયા, કોઈને ખબર પડી? શરૂઆત થઈ ત્યારે ખાલી હિન્દી અને ઇંગ્લિશમાં હતા. નમન ઈસાદાસ પ્રભુજીને બી પોતાને એટલું નહોતું. જ્યારે અમે લોકો બધા સ્ટાર્ટિંગમાં અમને મળતા અને બધું કરતા ત્યારે એ લોકો પોતે પણ કહેતા મને વોલ્યુન્ટરી જોવે છે, મને આ જોવે છે, મને ઓલા જોવે છે. અને હવે આજની પાસે એની પાસે બધું આવી ગયું એટલે એ કાર્ય છે ને ઓટોમેટિકલી આગળ વધે છે. હવે એને પોતાને કંઈ કરવું બી પડતું નથી. અને એ પણ પછી યાદ કરો કે આજે ભગવાન શ્રી કૃષ્ણ 5મા અધ્યાયમાં એ એક શ્લોકમાં બી કહે છે કે એ કાંઈ ન કરતો હોવાથી, એટલે કે બધા ભૌતિક દુનિયાના બધા કર્મોનો એને પરિત્યાગ કરી દીધેલો છે. એ જ ચીજ અહીંયા રિપીટ બી કરે છે છેલ્લા ગુણમાં, 9મા ગુણમાં. બધા ભૌતિક કર્મોનો પરિત્યાગ કરી દીધેલો છે. એટલે કે હવે કરતો હોય કે ન કરતો એને કઈ ખબર જ નથી, બધું ઓટોમેટિક ચાલ્યા કરે છે. આ રીતે આપણે જાણી શકીએ અને સમજી શકીએ છીએ આપણે. તો હવે બીજા કોઈ આના માટે એટલે પ્રશ્ન હોય તો લઈએ. ઓકે, આઈ હોપ કે ઇટ ઇઝ ક્લિયર, આપનો ડાઉટ નહીં? યસ એકદમ ક્લિયર. થેન્ક યુ. ધન્યવાદ માતાજી. હરે કૃષ્ણ. બીજા કોઈ પ્રશ્ન? બહુ ગમશે જો હશે પ્રશ્ન તો આપણે. પ્રભુજી 3 ગુણોથી પરે થવું તો બહુ ડિફિકલ્ટ લાગે છે, કારણ કે માયાજાળ એટલી હોય છે અને ગ્રહસ્થીમાં હોય છે, આપણે ઘર સંભાળવાનું હોય છે. તો એ બધામાંથી ગ્રહસ્થ લોકો કેવી રીતના પાર કરી શકે? ઘર સંભાળવાનું હોય, પછી આપણે ભક્તિ કરવાની હોય, તો એ બહુ ધીરે ધીરે પ્રોસેસ થાય. એકદમ આપણે કહીએ કે હમણાં મારે 2 વર્ષમાં કરવું છે તો એ પોસિબલ નથી, કારણ કે એને ઘણી વાર લાગી જાય. તો આ જન્મમાં એ પોસિબલ નહીં થાય તો પછી શું થાય આગળ? પછી કેવી રીતના? ધન્યવાદ માતાજી. શું નામ આપનું માતાજી? કોણે બોલ્યો? કોનો છે પ્રશ્ન? પ્રવીણા માતાજી. ઓકે, ધન્યવાદ પ્રવીણા માતાજી. આપનો પ્રશ્ન બહુ સારો છે અને બહુ પ્રેક્ટિકલ પ્રશ્ન છે, અને આ મોસ્ટલી ઘણા લોકોનો પ્રશ્ન છે. આપણે કે આમાં છે ને 2 મુદ્દા છે. સૌ પ્રથમ તો આપણે કીધું કે આપણે ગ્રહસ્થ જીવન જીવતા હોઈએ તેમાં આપણી જે પ્રગતિ છે બહુ આસ્તે આસ્તેની પ્રમાણે થાય. અને બીજો આપણો હતો ચિંતા કે ભાઈ કદાચ હોઈ શકે કે આ જન્મમાં ન પણ થઈ શકે. તો સૌ પહેલા આપણે પ્રથમ પ્રશ્ન લઈએ. આપણે જે આપણે પ્રશ્ન નથી પણ આપણે કહી શકીએ કે ભાઈ જે પ્રમાણે આપણી બધી ચિંતાની બધી છે કે ગ્રહસ્થ જીવન જીવીએ છીએ ડેફિનેટલી. હવે આના પ્રમાણે પણ છે ને આપણા ગ્રહસ્થ જીવનમાં જો આપણે આપણા શાસ્ત્રને બધાને ફોલો કરીએ તેમાં વર્ણાશ્રમ આપેલું છે. હવે ઇફ યુ ડોન્ટ માઇન્ડ માતાજી, જો આપ આપની ઉંમર કહી શકો તો મને ઓર જાણીને ખુશી થશે, તો ઓર સરસ રીતે સમજાવી શકીશ. હાલાકી મારે પૂછવી ન જોઈએ, એના માટે ક્ષમા ચાહું છું. ઉંમર નહીં પ્રભુજી, હું 46 યર્સ છું. 46 યર્સ, બહુ સરસ. ચાલો, ઓકે. તો હવે આપણે વર્ણાશ્રમ ને બધું જે વર્ણવેલું છે, માની લો 1 થી 25 આપણે ગ્રહસ્થ, પછી આપણે આ બ્રહ્મચર્ય, 1 થી 25 બ્રહ્મચર્ય, પછી ગ્રહસ્થ, પછી વનપ્રસ્થ અને પછી સંન્યાસ. માની લો આપના ફેમિલી હિસ્ટ્રીમાં આપણે એક એક્ઝામ્પલ લઈએ કે લગભગ 70 કે 80 વર્ષની આપણી ઉંમરનું આયુષ્ય હશે, અથવા જે પ્રમાણે અત્યારે આપણે ઇન્ડિયામાં બધાનું સ્ટેટિસ્ટિકલ ડાટા પ્રમાણે 80 વર્ષનું આયુષ્ય અંકાય છે, અને ફિમેલનું લગભગ કંઈક 76 વર્ષનું આયુષ્ય અંકાય છે આપણે. તો હવે માની લો આપણે એ પ્રમાણે આપણે શું છે, આપણે 4 ભાગ કરી દઈએ. પહેલાના ટાઈમમાં 100 વર્ષનું આયુષ્ય હતું, એ પ્રમાણે કરતા, એટલે કે 25-25 કરેલા હતા. અને એ પ્રમાણે બ્રહ્મસ્થ, ગ્રહચર્ય, વનપ્રસ્થ અને સંન્યાસ એવી રીતે હતા. તો માની લો આપણે અત્યારે 80 વર્ષનું જ આપણું આયુષ્ય પકડીએ. હવે એને આપણે 4 ભાગે કરી નાખીએ તો 20, 20, 40, 20, 60 અને 20, 80. હવે 40 અથવા માની લો હજી થોડા ઘણા 5 વર્ષ આપણે એડ કરી દઈએ. અત્યારે આપણી 46 વર્ષની ઉંમર હશે માની લ્યો, તો આપના પુત્રની બધાની ઉંમર લગભગ હું ધારું છું બધા પુખ્ત વયના થઈ ગયા હશે, એટલે કે બધા 18 વર્ષની ઉપરના જ હશે, 18 વર્ષની નીચેના કોઈ નહીં હશે ધારું છું. એમ આઈ રાઈટ માતાજી? ના પ્રભુજી, મારા બચ્ચા હજી સ્કૂલમાં ભણે છે, લગ્ન લેટ થયા હતા મારા. અચ્છા, ઓકે. તો કેટલા વર્ષની ઉંમર છે આપના બાળકોની? 2 બાળકો છે. મોટો દીકરો છે એ હજી 10th ની એક્ઝામ આપી છે, અને બેબી છે તેને 8th ની એક્ઝામ આપી છે, 9th માં જશે હવે. 9th માં, ઓકે. ચાલો થોડોક આપણે એ રીતે લઈએ આપણે એક્ઝામ્પલ. હવે ડેફિનેટલી આ જે છે ને આપણે, ચાલો થોડો બીજો ટોપિક થઈ જાય છે કે ભાઈ લેટ મેરેજીસ ને બધું જે છે ને એ પણ છે ને આજની તારીખનો આપણે બહુ ટ્રેન્ડ થઈ ગયો છે, અથવા તો નો મેરેજ અથવા લેટ મેરેજ તરફ આપણે બધા લોકો જઈ રહ્યા છે. એ પણ એક આપણે ખોટી રીત છે આપણે, કારણ કે કલયુગમાં બધું થવાનું જ છે, આમાં કંઈ આપણે કરી નથી શકવાના. એનીવે, ચાલો આપણે અત્યારે 9મી આપણા ધોરણમાં આપણી નાની પુત્રી ભણે છે, એટલે કે લગભગ એની ઉંમર 14 વર્ષની થઈ.
એટલે કે 18 વર્ષ થવા માટે હજી એને 4 વર્ષ બાકી છે અને એકદમ પરફેક્ટ બેસે છે. આપણી 46 વર્ષની ઉંમર અને એમાં જો 4 વર્ષ એડ કરો તો 50 વર્ષની ઉંમર, એટલે કે માની લો 100 વર્ષના આયુષ્યના હિસાબે બી આપણે જઈએ તો 50 વર્ષે આપણો ગ્રહસ્થ પાર્ટ છે જે છે એ આપણે મોરલેસ કમ્પ્લીટ થઈ જવો જોઈએ. હવે આપણે 51 વર્ષથી આપણે શરૂ કરીએ. માની લો હવે આપણે હજી 50 વર્ષ જીવવાના છે માની લઈએ આપણે, તો 51 વર્ષથી બી આપણે કહીએ કે ભાઈ ચાલો આપણે આજથી આપણે ભક્તિ શરૂ કરી. આપણે હજી 4 વર્ષ હું આપને આપું છું કે માની લો આપણે એ પ્રમાણે ગ્રહસ્થ જીવન જીવી લો, બાળકોની સાર સંભાળ રાખો, કાળજી રાખો, કારણ કે એમાં પણ છે ને ભગવાન શ્રી કૃષ્ણની કૃપા થવાની છે. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ ચાહે છે કે મારા બધા જીવો સરસ રીતે અને શાંતિ પ્રિય રહે અને બધાના હિતેચ્છુ છે, એટલે કે કોઈને એવી રીતે આપણે દશા નથી થવાની. એટલે કે આપ બી ચાલો એ રીતે બધાની આપણે કાળજી રાખી લ્યો, આપણી પુત્રીને બી મોટી કરી લ્યો, 18 વર્ષની બી થઈ જાય અને 50 વર્ષથી જો આપણે આપણા ભક્તિ માર્ગમાં સરસ રીતે પ્રવૃત્ત થઈએ પછી આપણે બધી જે મોહ માયા આકર્ષણ છે, સૌથી પહેલું આકર્ષણ આપણે શું છે ત્યારે આપણો પુત્ર થશે 22 લગભગ 23 વર્ષનો મારા ખ્યાલથી, કદાચ જે કેલ્ક્યુલેશન હું કરું છું એ પ્રમાણે, આપણે જે કીધું એ પ્રમાણે. ત્યારે પછી જો હવે આપણે બીજી માયા આપણે બાંધી લઈએ, હવે તો મારો દીકરો મોટો થયો, એના લગ્નની ચિંતા કરો, એને પરણાવો, સારે ઠેકાણે લગાડો, એની કેરિયર માટેની ચિંતા કરો, અથવા તો એમાં એને વહુ આવશે એની પાસેથી સેવા કરાવો, એની પાસેથી આમ કરાવો, એવા બધા જો આપણા વિચારો લાગશે તો પછી આપણે શું છે એ આપણે વર્ણાવ્યવસ્થાનું આપણે ઉલ્લંઘન કર્યું કહેવાય. પણ હવે તમે ત્યારે એમ વિચારો કે ચાલો મારે જે મારી ડ્યુટી નિભાવવાની હતી, મારા બાળકો અત્યારે 18 વર્ષના એના કમ્પ્લીટ થઈ ગયા, હવે હું મારી ભક્તિ ભાવમાં આપણે પ્રવૃત્ત થાવ. અને એ પણ છે ને એક ઝાટકે નથી થવાનું, કારણ કે ભક્તિમાં પ્રવૃત્ત થવું અને એમાં આપણે સારો એવો સમય આપવો, આ ગ્રસ્ત જીવનમાંથી સમય કાઢીને એમાં આપવો, બધાને આકર પડશે, બધાને આકરું લાગશે. ક્યારેક બી તમે માળા કરવા બેઠા હશો, ભક્તિ કરવા બેઠા હશો, સેવા કરવા બેઠા હશો, અચૂક તમને આવીને કહેશે મારું આ કામ બાકી છે, મારું ઓલું કામ બાકી છે, પેલા એ કરી દે, અત્યારે આનો કરવાનો ટાઈમ નથી, પછી કરજે ને, આમ કરજે ને, તેમ કરજે ને. આવા ઘણા બધા વિઘ્નો આવવાના જ છે. પણ આપણે શું છે આસ્તે આસ્તે શનિ આપણે છે ને એમાંથી ટાઈમ કાઢીને સ્વિચ થતા સૌપ્રથમ તો આપણે પોતાના મનમાંથી જ આવા જે મોહ માયા અને આકર્ષણ છે ને, પુત્ર પ્રત્યેની વહુનું કોઈ આકર્ષણ નહીં, પુત્ર પ્રત્યેની કોઈ કેરિયરનું આપણને આકર્ષણ નહીં, કારણ કે બધા પુખ્ત થઈ ગયા છે. એડવાઇસ માંગવા આવે ત્યારે આપવાની, નો માંગવા આવે ઓકે ભાઈ તું તારા રસ્તે કર, તું તારું. એટલે કે આપણે છે ને હવે એફેક્શન છે, આપણા પુત્ર અને પુત્રી પ્રત્યે આપણને પ્રેમ છે, લાગણી છે, બધું છે, પણ જે આપણે એટેચમેન્ટ છે ને કે હવે મારું માને, હવે આમ કરે, હવે ઓલું કરે, હવે આવી રીતે કરે, એ છે સદંતર આપણે છે ને કાઢી નાખવાનું છે. એક જાતનું છે ને કાતર લઈને એ દોરી આપણે પ્રમાણે કાપી નાખવાની છે. એટેચમેન્ટ છે ને નથી રાખવાનું, આપણે એફેક્શન રાખો, લાગણી રાખો, પ્રેમ કરો, બધું કરો, માગે ત્યારે આપણે સલાહ આપો, બધું આપણે કરો, પણ જે આપણે એટ્રેક્શન રાખીએ છીએ ને, મારી વહુ આવશે, મારો દીકરો આમ કરશે, મારો દીકરો મોટું ઘર લેશે, મારો દીકરો કમાઈને ગાડી લેશે, મારો દીકરો મને આવી રીતે આમ ભોગવશે, મારો દીકરો મને આવી રીતે મને સુખ સગવડ આપશે, આ બધા જે છે ને જો આકર્ષણ આપણે રાખશું ને તો આપણી ભક્તિની સેવા ક્યારેય નથી થવાની. એકચ્યુઅલી છે ને આપણે છે ને રસ્તો કાઢવાનો છે, અને રસ્તો છે, આપણે એ રસ્તા ઉપર આપણે જોવાની બી આપણે તકલીફ નથી લેતા, તો પછી આપણને ક્યાંથી મળે રસ્તો. જો આવી રીતે આપણે કરશું તો ડેફિનેટલી આપણી ભક્તિની સેવા બી આપણી આગળ વધશે. અને પછી જે આપનો બીજો પ્રશ્ન હતો કે ભાઈ કદાચ એક જીવનમાં નો બી થાય, તો આના માટે છે ને આપણો કોઈ કંટ્રોલ નથી. આપણે શરણાગતિ લેવાની છે, ભક્તિમય સેવામાં પ્રવૃત્ત થવાનું છે, પછી જેવી ભગવાનની મરજી એ એના હાથમાં છે. આ જન્મમાં કે આગલા જન્મમાં ગમે ત્યાં આપણું જે ભક્તિનું બીજ પરોવાયેલું છે, આપણે રોપાયેલું છે, એ એના ઉપર છે, પછી આપણે આગળ વધારે જ રાખશે આપણને. અને આ જન્મમાં કે આગલા જન્મમાં હોઈ શકે કદાચ આપણને આગલો જન્મ બી મનુષ્ય જન્મ મળી જાય, આના કરતા સારો જન્મ મળી જાય, અને એમાં આપણી ભક્તિ ઓર સરસ રીતે પ્રવૃત્ત થાય આપણે, એટલે કે આપણે એના ઉપર છોડી દેવાનું છે, આપણા ઉપર છે નહીં. તો આ રીતે હું કહી શકું, મારું મંતવ્ય આ પ્રમાણે છે. પછી બાકી જો આમાં કોઈ મારી ભૂલ થતી હોય તો ક્ષમા ચાહું છું. માતાજી, હરે કૃષ્ણ. માતાજી, પ્રેરણા માતાજી, am I right? બરોબર છે? જી પ્રભુજી, સાચી વાત છે તમારી. ભક્તિમાં માણસે લાગવું જ જોઈએ. એમાં આવતા ઘણા બધા પ્રોબ્લેમ્સ હોય, તકલીફો હોય, એ આપણે પોતે પ્રયાસ કરવો જોઈએ કે એને પ્રોબ્લેમ્સને દૂર કરીને આપણે ભક્તિને જ અપનાવીએ. એ તમારું કહેવું મને સારું લાગ્યું છે. અને અમુક સ્ટેજ પછી તો છે ને લાઈફમાં છે ને એના સિવાય બીજો કોઈ આપણો ગોલ જ ન હોવો જોઈએ, ફક્ત એકમાત્ર ગોલ હોવો જોઈએ. કારણ કે આપણે આપણી બધી ડ્યુટી ત્યારે નિભાવેલી હોય બરોબર રીતે, પછી શું કરવાનું છે આપણે? કઈ સાથે બી લઈ નથી જવાનું, તો પછી આ બધા મોહ માયા આકર્ષણ પછી શું કામે આપણે?
જી પુણ્યવંતજી, પ્રભુજી. આપનો હેન્ડ રેઝ છે, પૂછી શકો છો. હરે આપણે કૃષ્ણ બાળકોની પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. આપણે હમણાં અનુવાદ જે વાંચ્યો 22, 23, 24 ને 25 માં લાસ્ટમાં એક વસ્તુ લખી છે જે શત્રુ તથા મિત્ર પ્રતિ સમાન વ્યવહાર કરે છે અને જે સર્વ દુન્યવી કાર્યોનો પરિત્યાગ કર્યો છે આવા મનુષ્યને પ્રકૃતિના ગુણોથી પર માનવો જોઈએ. આપણે દુન્યવી કાર્યોથી પરિત્યાગ આપણે તો ન કરી શકીએ ને પ્રભુજી? માતાજી, એ ચીજ મેં આપણે કીધું ને કે 5મા અધ્યાયમાં આપણે છે ને પરિત્યાગ કરવાનો યા મતલબ શું છે ખબર છે? આપણે આજે જેમ કે માની લો આપણે ભક્તિ માર્ગમાં આપણે પ્રવૃત્ત થઈ ગયા. હવે એક વાર પ્રવૃત્ત થઈ ગયા પછી હવે આપણો બે શું ચીજ હોય આપણે એક્ટિવિટીઝ તરીકે, આપણા કર્મ તરીકે? એક તો આપણે માની લો સ્વધર્મ આપણો નિભાવવાનો હોય. માની લો આપણે અત્યારે ગ્રહસ્થી છીએ તો ભલે આપણી ઉંમર થઈ ગઈ પણ આપણે જેમ કે અત્યારે રસોઈ બનાવવાનું ને એ બધું જે કામ કરતા હોઈએ, ઘરની સાર સંભાળ લેતા હોઈએ, આપણા બાળકોની સાર સંભાળ લેતા હોઈએ, આપણા પતિદેવની આપણે થોડી ઘણી જે બધી જરૂરિયાતો હોય એ પ્રમાણે આપણે એની પૂરી કરતા હોઈએ અને એનામાં આપણે બધા પ્રવૃત્ત હોઈએ તો આપણે કહી શકીએ કે આપણો સ્વધર્મ થયો. હવે એ સ્વધર્મમાં બી છે ને આપણે થોડા ઘણા જે કાર્યો અથવા જે કર્મો છે ને એ આપણે ઓછા કરવા જોઈએ, જે આપણા છે ને મોહ, માયા અને આકર્ષણથી દ્વારા પ્રેરિત થયેલા છે. આપણે સ્વધર્મને છે ને એક એક ચીજને આપણે જો માઇન્યુટલી આપણે બાયફર્કેટ કરતા જઈએ, ડિવાઈડ કરતા જઈએ અને એક એક કાર્યને આપણે વિચારીએ કે ભાઈ આ મારો સ્વધર્મ છે કે નહીં, અથવા તો આ સ્વધર્મને હું માનું છું સ્વધર્મ, પણ હકીકતમાં મારી એમાં મોહ, માયા અને આકર્ષણ પ્રેરિત થયેલી છે, તો પછી મારે એનો પરિત્યાગ કરવો જોઈએ અથવા છોડવો જોઈએ. હવે આવી રીતે જયારે એક એક કર્મને આપણે છોડતા જઈએ, એ ક્યારે છૂટે? જયારે આપણા મોહ, માયા, આકર્ષણ છૂટે ત્યારે. અને એ રીતે જયારે આપણે શું છે આપણા મનમાંથી બધા છે ને બધા કર્મો ઓટોમેટિકલી ખરી જાય. આપણને હવે લાગે જ નહીં જરૂર કે મારે બધા કર્મ કરવાની જરૂર છે. અને જે બાકી બધા જે નોર્મલ કામ આપણે કરવાના હોય ને, જેમ કે આપણે માની લો થોડી ઘણી શરીરની સાર સંભાળ અથવા તો લોકો માટે આપણે બધું ખાવા પીવાનું બધું બનાવવું એ પ્રમાણે, તો એ આપણું નોર્મલ કર્મ છે. તો એ આપણે ઓટોમેટિકલી સહજ રીતે કરતા થઈ જઈએ. આવી રીતે આપણા કર્મનો પરિત્યાગ છે. હવે ખાવા પીવામાં પણ છે ને એક આપની ચીજ કહું, આજે શું છે કે આપણા બાળકોને બધાને લોકોને માની લો ઘણો બધો ખાવાનો બધાનો શોખ હોય. એક એક ડિમાન્ડ ઉભી થાય, નવી નવી ઉભી થાય કે મમ્મી મને આ બનાવી દે, મમ્મી મને ઓલું બનાવી દે, મમ્મી મને આ બનાવી દે, તે બનાવી દે. તો હવે એમાં પણ છે ને આપણે એકવાર વિચારવાનું કે આપણે એની જે ડિમાન્ડ પૂરી કરીએ છીએ, શું કામે કરીએ છીએ આપણે એની પૂરી? આપણે એના પ્રત્યે એટલો મોહ છે, આકર્ષણ છે એટલા માટે ને. આપણે એને માની લો આપણે કહીએ કે બેટા આપણે થોડુંક સાત્વિક ફૂડ ખાવું જોઈએ, આજે બધી જે તારી ડિમાન્ડ છે એ પ્રમાણે બરોબર છે, આપણે એની પ્રમાણે સમજાવવાની કોશિશ કરીએ, એની બદલે જો તો આવી રીતે ખાતા વધારે સારું, એવી રીતે સમજાવીને આપણે જો કોશિશ કરીએ તો આસ્તે આસ્તે એની ડિમાન્ડો બી ઓછી થાય, એને પણ ફાયદો થાય, લાભ થાય અને આપણને બી થાય. અને એ પ્રમાણે આપણે બી એ પાણીથી ટાઈમ થોડો ઘણો કાઢી શકીએ. નહીં તો પછી એની ડિમાન્ડ આખો દિવસ આપણે કિચનમાં એમાં 24 કલાક આપણા કાઢવા પડે, ક્યારે નવરાત ન થઈએ, એના અલગ અલગ ટાઈમો આપણે સાચવવા પડે. ક્યારેક માની લો ઓફિસે આવ્યો, મને કે હવે કે ભાઈ મને ગરમ ગરમ આપે, આપણે બીને કેવું છે બેટા ગરમ તું તારા હાથે બી તો કરી શકસ ને, થોડુંક ગરમ તું બી કરતા શીખી જા તો તને બી ફાયદો થશે. કોને ખબર કાલે ઉઠીને તારે કંઈક બહાર જવું પડ્યું ને તારે પોતાને કંઈક કરવું પડ્યું તો શું કામે આપણે એને ત્યારે ને ત્યારે ઉભો, માની લો ત્યારે આપણે માળા કરવાનો ટાઈમ હોય અને આવ્યા ટાઈમ થી આવે ને કે મમ્મી મને આવે તમે ગરમ કરીને આપતું ખાવાનું. તો આવી બધી જે છે ને આપણે ડિમાન્ડો બી છે ને આપણે ઓછી કરતી જવાની, કારણ કે એ આપણે ત્યારે શું કામે આપણે મારો દીકરો થાયકો પાયકો આવ્યો હશે ને, લાવ પેલા એને હું ગરમ કરી દઉં, પેલા એને ખાવાનું આપી દઉં. આ મોહ માયા છે, એકચ્યુઅલી આકર્ષણ છે આપણું. ગરમ એ પોતે બી કરી શકે છે. ભલે હું થોડોક કઠાર શબ્દો વાપરીશ, કદાચ આપને લાગશે એવું કે ભાઈ હું માતા તરીકે કેમ આવી તેમ કહી શકું, પણ ડેફિનેટલી આપણે આ બધા કર્મોને છે ને આપણે ડિવાઈડ કરવાના છે. આપણો પાછળ એનો ભાવ બી જોવાનો છે, કારણ કે ઘણી વાર આ ચીજ કોમન થઈ જાય છે. આપણે બેને ડિફરન્શિએટ કરવું છે ને આપણે નથી કરી શકતા. આપણે માની લઈએ છીએ કે અમારો સ્વધર્મ છે. અરે ભાઈ સ્વધર્મ છે, તારે રસોઈ બનાવવાનો તે બનાવી લીધી છે, બરાબર છે, એના માટે રાખી બી દીધી છે, એ સ્વધર્મ ત્યાં પૂરો થઈ ગયો. હવે એ ગમે તે ટાઈમે આવીને ટપકે અને તમને ઓર્ડર કરે મમ્મી મને ખાવાનું ગરમ કરીને તું આપ, તો એ તમારો સ્વધર્મ નથી. પ્લીઝ બી કેરફુલ, માઇન્ડ વેરી વેલ. કદાચ એવું કઈ કઠોર થતો હોય તો હું માફી ચાહું છું, પણ મારે સમજાવવા માટે આવા શબ્દો વાપરવા પડે. એટલા માટે આવી રીતે આપણે જો કરીએ, દરેક આ તો એક એક્ઝામ્પલ આપ્યા, પણ ઘણી બધી એવી નાની નાની ચીજ હશે કે જેમાં તમને લાગશે કે ના ભાઈ આ રીતે હવે મારે કરવું જોઈએ. જયારે આપણી આંખ ઉઘડે ને ત્યારે, જયારે એવી સમજ આવે ને ત્યારે, તો આવી રીતે આપણે આવા બધા કર્મોનો આપણે પરિત્યાગ બી થઈ શકે છે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુજી. માતાજી. અમારા છોકરાઓ એવો સામે જવાબ આપે છે, મમ્મી તમારું જ હાથનું ખાવાનું છે એટલે તમારે જ આપવાનું ગરમ કરીને. હા, જો આ જે છે ને, હવે હું કહીશ કે તમારા કરતા છે ને તમારો છોકરો છે ને વધારે હોશિયાર છે. ઈ કેમ તમને એવી રીતે એમ કે છે કે ભાઈ પોતાને નો કરવું પડે એટલા માટે એને બહાનું ગોઈતું, મમ્મી તારા હાથનું વધારે મને ભાવે છે, વધારે મને ભાવે, મીઠું લાગે છે, વધારે હું ખાઈ શકું છું. એટલે કે એને શું કર્યું, તમને ઇમોશનલી બ્લેકમેલ કર્યો. અને ઈ ઇમોશન આજ તો તમારા માટે પહેચાન છે, ટેસ્ટ છે કે હવે તમે એના મોહમાં ઓર આકર્ષિત થયા. તમને ઓર મોહ લાગ્યો કે ના, મારા દીકરાને હું ભૂખ્યો કેવી રીતે રાખું, એને હું વધારે ખાવાનું આપું, એનો મારા હાથનું જ ભાવે છે. એટલે કે તમારો મોહ ઓર આકર્ષિત થયો. ત્યાં તમે એટેચમેન્ટ કેળવ્યું ત્યાં, પણ ત્યાં તમે એને કીધું બેટા સારી વાત સાચી છે, હું આખી જિંદગી તો નથી રહેવાનું, કાલે ઉઠીને તારી વહુ આવશે અને ઈ આ શબ્દો સાંભળશે. તમે એને બીજી રીતે સમજાવો. તમે એને કહો કે કાલે ઉઠીને તારી વહુ આવશે અને એની સામે જો તો આ શબ્દ બોલ્યો તો કદાચ હોઈ શકે તને રાતના સુવા નહીં મળે, તારી નિંદર હરામ થઈ જશે. હવે જો તમે આ રીતે સમજાવ્યું અને તમે એને વોર્ન કર્યો, બીજે દિવસથી બોલતા બી ભૂલી જશે. કારણ કે હવે એનો જે પ્રેમ છે ને માતા પ્રત્યેથી હટીને એની આવનારી વહુ ઉપર વયો જવાનો છે કે ના, મારી વહુ જો આવી રીતે આવશે અને હું એની સામે બોલી ગયો અને જે પ્રમાણે મમ્મીએ કીધું એ પ્રમાણે થશે તો મને બધું કેવી ટાઈપનું બધું સુખ મળશે, કેવી રીતે શાંતિ મળશે. તો પછી તો બસ હવે આવી રીતે આપણે એનામાંથી છૂટવાનું છે. તમે ત્યારે એને ના નહીં પાડી શકો, ના બેટા હું નહીં કરી શકું, તો એ ઉદ્ધતાઈ કહેવાશે. પણ એને જેમ તમને ઇમોશનલી બ્લેકમેલ કર્યો, તમે બી એના ઉપર થાવ ને, તમે બી એને એમ કરો, આપણે કે ને શેર ઉપર સવાશે એવી રીતે. બરાબર બરાબર. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. સોહિની માતાજી, આપનો બી હેન્ડ રેઝ છે, પૂછી શકો છો. હરે કૃષ્ણ પ્રભુજી. પ્રશ્ન નથી, પણ આજે માતાજીએ બાળકની વાત કરી કે વધારે પડતી મોહ માયા દરેક માતાને બાળક સાથે જ થઈ જાય છે. તો એના વિશે થોડીક વાત કરવી હતી કે આના માટે આપણે એટલે જ પહેલાના યુગમાં ગુરુકુળની સ્થાપના થઈ હતી કે બાળક આપણો જયારે 5 કે 6 વર્ષનો થાય એટલે આપણે તેમને ગુરુકુળમાં મોકલી દેતા હતા. એની પાછળ રીઝન પણ એ જ હતું કે ઋષિ મુનિઓને પણ ખ્યાલ હતો કે જો બાળક માતા પિતા સાથે એ અવસ્થામાં રહેશે તો તેનો વિકાસ તરત અટકી જશે. આપણા બાળકોને આગળ વધતા અટકાવવામાં મારા માનવામાં માતાઓનો સૌથી વધારે આજના જમાનામાં ફાળો છું. એક શિક્ષક છું અને મોસ્ટલી હું આના ક્લાસ કરતી હોઉં છું. ત્યારે હું બધાને એ સમજાવું છું કે એટલો બધો આપણે આપણા બાળકને પ્રેમ આપીએ છીએ વધારે પડતો કે બાળક આગળ વધતો અટકી જાય છે. એટલે કે ગુરુકુળનો મતલબ એ સમય હતો કે બાળક માતા પિતાથી દૂર થાય, એકલો રહેતા શીખે, સેલ્ફ ડિફેન્સ શીખે, સેલ્ફ ડિસિપ્લિન નો ગુણ શીખે અને આવનાર સમયમાં પોતે પણ એક યુવાન થવાનો છે, પોતાને પણ કમાવવું પડશે, પોતાને પણ જવાબદારીઓનું વહન કરવું પડશે. તો એના માટેની તૈયારી માતા પિતા કદાચ નથી કરાવી શકતા, કારણ કે એમનામાં એક જાતનો મોહ ઉત્પન્ન થયેલો હોય છે કે પોતાનું બાળક છે. કદાચ હું શિક્ષક છું તો હું મારા ક્લાસના 50 બાળકોને લડી શકું, એમને કદાચ મેં સારા સંસ્કાર આપ્યા હશે, ઘણા બહુ આગળ છે, પણ કદાચ મારા બાળકની વાત આવે તો હું થોડીક નરમ હૃદયની થઈ જાઉં કે ભાઈ ચાલ ચાલશે બેટા, આ ના કર. એટલે આ પણ એક વસ્તુ છે કે જ્યાં સુધી આપણને ભક્તિમાંથી આપણે એ પણ શીખવું જોઈએ કે દરેકમાં સમભાવ, એટલે બાળકમાં પણ જો આપણે એક ઉચ્ચ નાગરિક બનાવવાની ભાવના રાખી શકીએ અને તો આપણે પણ પ્રભુ ભક્તિમાં આગળ વધ્યા એવું આપણે મારા ખ્યાલથી કહી શકાય. પ્રભુજી ધન્યવાદ માતાજી, આપનું ફીડબેક બહુ સરસ છે. આપણે અને પ્રેક્ટિકલ છે કે ભાઈ બને એટલું આપણે માતા તરીકે બી આપણે આપણા બાળકોને બહુ પેમ્પર કરવા ન જોઈએ. બહુ સરસ શિક્ષા છે, સારી વાત છે. રશ્મિ માતાજી, આપનો બી હેન્ડ રેઝ છે, પૂછી શકો છો. હા પ્રભુજી, સોહિની માતાજીએ જે વાત કરી એ ખરેખર 100% સાચી છે, પણ એ જમાનામાં હતી. મારા ખ્યાલ પ્રમાણે અત્યારે એવા ગુરુકુળ પણ નથી અને એ પોસિબલ પણ નથી. અને બીજું એ છે કે અત્યારે એન્વાયરમેન્ટ એટલું બધું બગડી ગયું છે ને પ્રભુજી, કે તમે જો માતા પિતા તરીકે બાળકને સાચી સલાહ કે સાચો પ્રેમ જો ઘરે નહીં આપો ને, તો મે બી કે બહાર એટલા બધા દૂષણો છે કે એટલી બધી ઝાડ છે ને કે તમારું બાળક ત્યાં ફસાઈ જવાના 100% ચાન્સીસ છે. તો આ ભક્તિ તો આપણે કરી જ શકીશું, કદાચ સવારે વહેલા 2 કલાક 1 કલાક વહેલું ઉઠવું પડશે, પણ મારા ખ્યાલ પ્રમાણે જો તમે બાળકને સંવાદ કરી શકશો 1-1.5 કલાક કે મિનિમમ 1 કલાક બાળક સાથે તમે એઝ એ ફ્રેન્ડ તરીકે સંવાદ કરી શકશો ને, તો જે આપણે આ બહાર જે બધા કુટેવો કે બાળકો
છેક છેલ્લે સુસાઇડ સુધી જાય છે ને, તો એ નહીં જાય. કારણ કે એને ઘરમાંથી પ્રેમ નથી મળતો, પ્લસ એને સાચા જવાબો નથી મળતા, ત્યારે જ એ બહાર શોધવાનો પ્રયત્ન કરે છે. હું આવું સમજી છું, કારણ કે મારી ડોટર અત્યારે 3rd યરમાં છે કોલેજના, અને હું પણ 59 યર્સની છું. મારે પણ આ જ પ્રોબ્લેમ છે. લેટ બાળક છે. એક ડોટર મારી એક્સપાયર થઈ ગઈ હતી, એ પછી 37 યરે મારી બીજી ડોટર જન્મી. તો હું આ બધાના સંસર્ગમાં છું, તો હું એટલું સમજી શકી છું કે આજના એન્વાયરમેન્ટમાં બાળકને પ્રેમ ઘરમાંથી જ મળવો જોઈએ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી, આપનું મંતવ્ય બી બરાબર છે. સૌપ્રથમ જે આપણે કીધું કે પ્રેક્ટિકલી એવા ગુરુકુળને અત્યારે હાજર નથી, બરાબર છે. અને બીજી વાત જે પ્રમાણે આપણે કીધું કે થોડો ઘણો સમય આપવો જોઈએ બાળકની સાથે, એ વાત બરાબર છે. પણ માતાજી આમાં એક ચીજ છે ને, હું થોડીક એડ કરીશ આપની સાથે. હું ડેફિનેટલી સહમત થાઉં છું, પણ આમાં છે ને શું છે, આપણે બાળકની આપણે પરિભાષા સમજવી જોઈએ. આપણે જ્યાં સુધી છે ને 18 વર્ષનું બાળક હોય ને, ત્યાં સુધી છે ને એના મગજના દ્વાર ને દિમાગ ને બુદ્ધિ ને છે ને બધી ખુલ્લી હોય છે. ત્યાં સુધી છે ને તમારે જે સંસ્કાર આપવા હોય ને બધું એમાં તમે નાખી દો. હવે તમે ભગવદ્ ગીતાનો આપણો 45 અને 46મો શ્લોક બી યાદ કરો, બીજા અધ્યાયનો, જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને સમજાવે છે, જે કૌટુંબિક પરંપરાનો હતો, કે ભાઈ આપણા વૈદિક શસ્ત્રો બધામાં છે ને બધું ચીજ આપણે જ્ઞાન આપેલું છે. અને એ પ્રમાણે જેમ નાના કુવાથી મોટા જળાશયોની બધાની એક્ઝામ્પલ બી ભગવાન શ્રી કૃષ્ણ આપે છે. તો એવી જ રીતે જ્યારે આપણે બાળક નાનું હોય ને, એટલે કે 18 વર્ષનું, હવે તો 18 વર્ષ જેમ આપણે કીધું ને, ટેકનોલોજીના ટાઈમમાં છે ને, તો એ પણ છે ને શોર્ટન થઈ ગયું છે. જેવો આપણે ટીનેજરમાં એન્ટર થાય ને, 13, 14 કે 15 વર્ષ સુધી છે ને બરોબર છે. દીકરાઓ માટે કદાચ 1-2 વર્ષ એક્સટેન્ડ થાય, અને દીકરીઓ માટે જેવો એનો આપણે પીરિયડનો સમય શરૂ થાય છે ને, આપણે કહી શકીએ કે પુખ્ત વયની થઈ ગઈ છે. આપણે ત્યાં સુધીમાં આપણે જેટલા સંસ્કાર, જ્ઞાન, બુદ્ધિ બધું આપવું હોય ને આપી દો. એના પછી છે ને જેવો આપણે ભૌતિક દુનિયાના વધારે ને વધારે સંસર્ગમાં આવે છે ને, આપણું કઈ સાંભળવાનું નથી, આપણું કઈ જોવાનું નથી, આપણને કઈ માનવાનું નથી. પણ જે આપણે એટલા વર્ષો સુધી જે સંસ્કારોને આપ્યા હશે ને, ગુણો જે સમજાવ્યા હશે ને, ઈ એના મગજમાં જે રોપાયેલા હશે ને, ઈ એના મગજમાં ડેફિનેટલી કામ કરશે. આગળની કોઈ પ્રક્રિયા એના મગજમાં કઈ કામ કરવા નથી. ત્યારે પછી જો સામેથી આપણની પાસે આવે તો આપણે એને એડવાઇસ આપવાની, બાકી નહીં તો પછી આપણે ત્યારે એને એ પ્રમાણે છોડી દેવા જોઈએ. આપણે આ રીતે જો કરીએ આપણે થોડું ઘણું, તો આપણને પણ શાંતિ રહીએ અને આપણને પણ સુખ મળી શકે. પણ આપણે એમ સમજીએ કે ના ભાઈ, જ્યાં સુધી છે હું એની સાથે જોડાયેલું છું, કન્ટિન્યુઅસલી હું મારું એને ઇનપુટ આપી જ રાખું, એને કરી જ રાખું, તો પછી આપણી બહુ માયા છે. આપણે હા પ્રભુજી, વાત તમારી સાચી છે, પણ આમાં ખાલી અડધો કલાક જ આપવાની જરૂર છે. કારણ કે અત્યારે કોલેજોનું એન્વાયરમેન્ટ એવું હોય છે ને કે ઇવન આવીને એવું કે છે કે અમારી હોસ્ટેલની પાછળ તો બોટલો જ ખાલી પડી હોય છે. તો આવા એન્વાયરમેન્ટમાં આપણે ખાલી ફક્ત 15 થી 20 મિનિટ એની સાથે કઈ ભક્તિની વાત પણ કરી શકીએ આપણે. પણ તો જો એના ક્વેશ્ચન આપણે સાંભળશું ને, તો એમની દુનિયામાં શું ચાલે છે આપણે સમજી શકશું. નહીતર જો આપણે એને પ્રશ્ન પૂછીશું જ નહીં, અથવા તો એની વાત જ નહીં સાંભળીએ, તો એ કઈ બદીમાં જીવે છે, આજુબાજુ કયા દૂષણોમાં એ પ્રવૃત્ત છે, એ આપણે નહીં જાણી શકીએ. બરાબર છે, એ વાત આપની છે. જેમ આપણે 15-20 મિનિટ કહો છો ને, તો ડેફિનેટલી એ તો છે ને આપણે હંમેશા આપવી જોઈએ. ઇનફેક્ટ એ લોકોની પણ ડ્યુટી છે કે આપણી સાથે બેસીને આપણી સાથે વાતચીત ને બધું કરવું જોઈએ, જણાવવું જોઈએ કે કેવી રીતે થયો. અને એના માટે સૌથી સરસ મજાનું છે આપણે કે ભાઈ આખા દિવસમાં આપણે જો 2 વાર આપણે સાથે બેસીને જમી શકીએ તો બહુ સારું. અને 2 વાર ન થાય તો કમસે કમ દિવસમાં 1 વાર સાથે બેસીને આપણે જમીએ તો વધારે સારું. અને એ પણ જમતી વખતે જો આપણે બધા મોબાઈલનો અને બધાનો ટીવીનો ઉપયોગ ન કરીએ અને ફક્ત ખાવામાં ખ્યાલ રાખીએ, અથવા તો આવી કોઈ આપણે ફેમિલી જે ડિસ્કશન અથવા ચર્ચા હોય એના ઉપર ખ્યાલ રાખીએ તો એ વધારે સારું રહે. તો આ રીતે આપણો ટાઈમ સ્પેન્ડ બી થઈ જાય. હા પ્રભુજી, સાચી વાત છે. હરે કૃષ્ણ પ્રભુજી. ઓકે, હરે કૃષ્ણ માતાજી. બહુ સરસ ગમ્યું બધા પ્રશ્નો ઉભા થયા એ પ્રમાણે. તો હવે આમાં કોઈ બીજા કોઈ પ્રશ્ન કે આપણે આગળ વધીએ? છેલ્લો શ્લોક ભગવાન શ્રી કૃષ્ણ જે કહે છે આપણને કે ભાઈ 3 ગુણોથી આપણે પર કેવી રીતે શકીએ એ આપણને સમજાવે છે. આ પ્રમાણે 26મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે સમસ્ત પરિસ્થિતિમાં અવિચલ ભાવથી. હવે અહીંયા પણ જો ભગવાન શ્રી કૃષ્ણે શરૂઆત એ જ રીતે કરી છે જે આપણા બધાના અત્યાર સુધી આપણે પ્રશ્ન ડિસ્કસ કર્યા ને, ઇનિશિયલ શબ્દો એ જ છે. સમસ્ત પરિસ્થિતિમાં આપણે જે શું ડિસ્કસ કર્યું કે ભાઈ ગ્રહસ્થ છીએ, આમ છીએ, ઓલા પ્રોબ્લેમ, આ પ્રોબ્લેમ, તે પ્રોબ્લેમ, એટલે કે કમ વોટ મે, જે પણ થાય બધી સિચ્યુએશન, બધી પરિસ્થિતિમાં, સમસ્ત પરિસ્થિતિમાં અવિચલ ભાવથી
પૂર્ણ ભક્તિમાં પ્રવૃત્ત હોય છે તે તરત જ પ્રકૃતિના ગુણોને પાર કરી જાય છે. કેટલું સરસ ઇઝી સોલ્યુશન છે આપણને. અને આ પ્રકારે બ્રહ્મ સ્તર સુધી પહોંચી જાય છે. અને જ્યારે બ્રહ્મ સ્તર સુધી પહોંચી જાય છે ત્યારે આપણને ભગવાન વેલકમ કરવા ત્યાં ઉભા છે, જે આપણને 27મા શ્લોકમાં કહે છે, અને હું જે નિરાકાર બ્રહ્મનો આશ્રય છું, મારા લીધે જ બધું ધારણ કરેલું છે, જે અમર્ત્ય, અવિનાશી અને શાશ્વત છે અને પરમ સુખનું સ્વાભાવિક પદ છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે આપણે ભગવાનની ભક્તિમાં જો પ્રવૃત્ત થઈ જઈએ, એમની શરણાગતિ આપણે પામી લઈએ તો આપણા માટે એ શાશ્વત પદ પામવું પછી આપણે ગુણાતીત થવું બહુ સહેલું છે આપણા માટે. અને એના માટે ડેફિનેટલી આપણે ટાઈમ આપવો જ પડે છે અને આપણે પ્રવૃત્ત થવું જ પડે છે પૂરા તન, મન અને બુદ્ધિથી આપણે. તો અહીં આપણે 14મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. આપણે આ રીતે આપણે 5 વિવાહ કમ્પ્લીટ કર્યા. કૃપા સિંધુ એમ છે પતિતાનામ પાવનમયો વૈષ્ણવયો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો ચાલો હજી કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. અથવા તો આપણે એક એક્સરસાઇઝ લેવાની હતી, જો લેવી હોય તો એ બી લઈ લઈએ. કિરીટ પ્રભુજી, આપનો હેન્ડ રેઝ છે, પૂછી શકો છો. હા પ્રભુજી, આપણે કોઈ બી પરિસ્થિતિ ગમે તેવી કન્ડિશન થાય પણ આપણે જે ચૈતન્ય જે સ્તુતિ કરે છે એને જો વારંવાર આપણે યાદ કરીએ તો પ્રભુજી ઘણું બધું અમે અહેસાસ થાય કે ભાઈ ભગવાન તમે તે ગમે તે કરો, પરિસ્થિતિ ગમે તે ઊભી કરો, પણ તમારી હવે પાછળ અમે પડ્યા છે એટલે તમારી પાછળ ચાલ્યા રહીશું તો બહુ સારું રહે પ્રભુજી. એવા વિચારો રહે તો કોઈ બી આપણાથી ઘણી બધી ભૂલો થાય, પણ હવે તમારી પાછળ આવ્યા છે. પ્રભુજી, આપનો અવાજ બ્રેક થઈ ગયો છે, સંભળાતું નથી. ઓકે, હરે કૃષ્ણ કિરીટ પ્રભુજી. એનીવે ચાલો આપણે, મારા ખ્યાલથી પ્રભુજી આપણને કોઈ પ્રાર્થના કે કરવાનું કહેતા હતા, તો મારા ખ્યાલથી એ જ ચીજ આપણે લેવાના હતા કે જો આપણે એક શોર્ટ એક્સરસાઇઝ કરીએ આપણે ડેઈલી તો એ છે ને આપણને બહુ ફાયદાકારક થાય છે. આપમાંથી મને એ જણાવો કે આપણે કોઈ મિરર એક્સરસાઇઝ નું નામ સાંભળેલું છે? એટલે કે અરીસાની સામે ઉભા રહીને આપણે પ્રાર્થના અથવા એક્સરસાઇઝ કરવાની. કોણે સાંભળેલું છે કે કોણ કરે છે? હરે કૃષ્ણ. છે કોઈ જેને સાંભળ્યું? નથી સાંભળ્યું આપણે. ઓકે, હરે કૃષ્ણ પ્રભુજી. મોસ્ટ ઓફ એવું હોય છે કે કોન્ફિડન્સ લાવવા માટે આપણે મિરરની સામે ઉભા રહીને પોતાની જાતને વાત કરવાની હોય કે બોલવાનું, એ મેં સાંભળ્યું છે. ઓકે, ચાલો તો હવે આપણે છે ને ભક્તિમાં આપણે છે ને એક મિરર એક્સરસાઇઝ આપણે કરી શકીએ. જે પ્રમાણે આપણે કીધું પૂર્ણિમા માતાજી, ડેફિનેટલી કોન્ફિડન્સ માટે આપણે કરીએ છીએ, પણ હવે એ જ ચીજને જો આપણે છે ને આપણી ભક્તિમાં આપણે પ્રવૃત્ત કરીએ ને તો આપણને છે ને વધારે ફાયદો થશે. અને જ્યારે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થઈ જશે ને તો આપણને એટલો સરસ કોન્ફિડન્સ આવશે ને કે જે બીજો કોઈ કોન્ફિડન્સની પછી આપણને જરૂર નહીં પડે આપણે. તો એ એક આપણને સરસ મજાની એક્સરસાઇઝ આપું છું, જો આપણે લાઈફમાં અપનાવીએ તો આપણને ઘણો બધો ફાયદો થશે. અને ડેઈલી આપણે ભગવાનની સામે ઉભા રહીને પ્રાર્થના ને બધું કરતા હોઈએ બરાબર છીએ, પણ મિરરની સામે એટલે કે અરીસાની સામે ઉભા રહીને જો આપણે દિવસમાં એકવાર બી એક્સરસાઇઝ કરી લઈએ ને તો પણ આપણને ઘણો ફાયદો થશે. અને હું કહીશ કે ભાઈ આપણે જેટલી વાર ઘરની બહાર બી નીકળીએ ને ત્યારે પણ જો એકવાર આપણે એક્સરસાઇઝ કરીને નીકળીએ ને તો બી આપણો જે તમે કોન્ફિડન્સ કીધું ને એ કોન્ફિડન્સ બી તમારો છે ને ઓટોમેટિકલી વધી જશે પછી. હવે આમાં જેન્ટ્સ લોકોને ખાલી કહીશું કે એ લોકો મિરરની સામે કેટલી વાર જોવે છે. લેડીઝ લોકોને મારે કહેવાની જરૂર નથી અથવા પૂછવાની બી જરૂર નથી કે મિરરની સામે, અરીસાની સામે કેટલી વાર જોવે છે. તો વેલુવા પ્રભુજી, આપ મિરરની સામે કેટલી વાર જોવો છો આખા દિવસમાં? હરે કૃષ્ણ વેલુવા પ્રભુજી. લલિત પ્રભુજી, આપ બોલી શકો. હા, જોવાનું થાય ત્યારે દિવસમાં જોઉં છું. ઓકે, લલિત પ્રભુજી આપ? 3 થી 4 વખત પ્રભુજી. 3 થી 4 વાર ધોવાનો થાય કે સવારે નાવાનું હોય ત્યારે નાઈને પછી જ્યારે આપણે ચહેરો ધોઈએ. ઓકે, ત્યારે. વેરી ગુડ, ચાલો બહુ સરસ. તો હવે છે ને આપણે જેમ કે સવારના પૂરમાં નાહી ધોઈને આપણે જ્યારે ફ્રેશ થઈએ અને જ્યારે પહેલી વાર આપણે ચહેરાની સામે જોઈએ ને, એકવાર ઈ ટાઈમે કરી શકો તો વધારે સારું.
અથવા ઉઠીને બી તરત આપણે જો મિરરની સામે એક્સરસાઇઝ કરી લઈએ તો બી વધારે સારું. અને જ્યારે રાતના સૂતી વખતે બી કરીએ એ આપણે સમય છે ઈ છે. અને ચોથું જેમ આપણે કીધું ઘરની બહાર જ્યારે નીકળે ત્યારે. એટલે આ બધા 3-4 ઓપ્શન્સ આપ્યા મેં આપણે સવારે ઉઠીને નાહી ધોઈને અથવા બહાર નીકળે ત્યારે અને રાતના સૂતી વખતે જે પ્રમાણે આપણે સમય હોય એ પ્રમાણે આપણે એક્સરસાઇઝ તમે કરી શકો છો. અને એ એક્સરસાઇઝ કરતી વખતે છે ને આપણે એક ટાઈપની પ્રાર્થના જ કરવાની છે. આપણે બીજું કઈ નથી કરવાનું. પણ જે આપણે પ્રાર્થનાના જે શબ્દો જે છે ને જો આ રીતે આપણી પ્રાર્થનામાં આપણા શબ્દો આપણે એડ કરીએ તો આપણને છે ને કોન્ફિડન્સ તો મળશે, સાથે સાથે છે ને આપણી ભક્તિ માર્ગમાં આપણને બહુ પ્રવૃત્તિ પણ થશે અને પ્રગતિ બી થશે. અને એ મને પોતાને ફાયદો થયો છે એટલા માટે હું આપ સૌને કહું છું આપણે કે આપણે લખવી હોય તો એ લખી બી શકો છો પ્રાર્થના જે હું ફોલો કરું છું. આપને કોઈ એમાં સુધારો વધારો કરવો હોય તો એ પણ આપ એમાં કરી શકો છો અને એ પ્રમાણે ફોલો કરી શકો છો. જેમ કે સૌ પ્રથમ છે આપણે હું બોલું છું કે ભાઈ ઓમ શ્રી પરમાત્માને નમઃ. ઓમ શ્રી પરમાત્મા. જો આપ લખતા હોય તો આસ્તે આસ્તે બોલીશ. હા પ્રભુજી લખી છે, ધીમે ધીમે બોલજો. આરામથી બોલજો. હા ઓકે ચાલો. ઓમ શ્રી પરમાત્માને નમઃ. હું આપનો કૃતજ્ઞ છું કે આપના અંશરૂપી આત્મા મારા હૃદયમાં વાસ કરો છો. આપની કૃપાથી પ્રભુજી હૃદય રૂપી માર્ગમાં ના આપ મારા હૃદયમાં વાસ કરો છો. રૂપી નથી બોલ્યો. અંશરૂપી આત્મા. અંશરૂપી આત્મા મારા હૃદયમાં વાસ કરો છો. પછી આપની કૃપાથી એ આત્માનું નામ જે પોતાનું નામ હોય લખી શકો છો. જેમ કે કેતન છે એવી રીતે અથવા તો કઈ બી છે. આપની કૃપાથી એ આત્માનું નામ કેતન છે અથવા વોટેવર જે આપણે પોતપોતાનું નામ લખવાનું છે. પછી હું જાણી ગયો છું અથવા તો હું જાણી ગઈ છું કે પછી ફરીથી પોતાનું નામ કે કેતન શરીર નહીં એટલે કે પોતાનું નામ સાથે શરીર નહીં પણ આત્મા છું. અને આપની સેવામાં તત્પર છું. આપની કૃપાથી મારા તમોગુણ નાશ પામ્યા છે. આપની કૃપાથી મારા રજોગુણ ઓછા થઈ રહ્યા છે. આપની કૃપાથી મારા સત્વગુણ વધી રહ્યા છે. આપની કૃપાથી આપની ભક્તિ અને સેવામાં પ્રગતિ થઈ રહી છે. આપને વિનંતી છે મારી શરણાગતિ સ્વીકારો. અને આપની કૃપાથી
મને મુક્તિને લાયક બનાવો. કમ્પ્લીટ. સોની માતાજી એકવાર વાંચી જશો? હા પ્રભુજી વાંચી. ઓમ શ્રી પરમાત્મને નમઃ. હું આપનો કૃતજ્ઞ છું કે આપના અંશરૂપી આત્મા મારા હૃદયમાં વાસ કરો છો. આપની કૃપાથી એ આત્માનું નામ સોહિણી છે. હું જાણી ગઈ છું કે સોહિણી આ શરીર નહીં પણ આત્મા છે અને આપની સેવામાં તત્પર છું. આપની કૃપાથી મારા તમોગુણ નાશ પામ્યા છે. આપની કૃપાથી મારા રજોગુણ ઓછા થઈ રહ્યા છે. આપની કૃપાથી મારા સત્વગુણ વધી રહ્યા છે. આપની કૃપાથી આપની ભક્તિ અને સેવામાં પ્રગતિ થઈ રહી છે. આપને વિનંતી છે કે મારી શરણાગતિ સ્વીકારો અને આપની કૃપાથી મને મુક્તિને લાયક બનાવો. ધન્યવાદ માતાજી. તો આ એક ટાઈપની એક્સરસાઇઝ છે જો આપણે અરીસામાં ખુલ્લી આંખે અને હાથ જોડીને આપણે કરશું ને તો આપણને એમ લાગશે આપણે પરમાત્માની સામે જ ઉભા છીએ ને આપણે પોતે પોતાની જાતને આત્માનો અહેસાસ કરી શકશું, અનુભવી શકશું. કારણ કે એ જ આપણે આખા આપણા શરીરને જ્યોતિ આપે છે, આપણે પ્રકાશ આપે છે. આ રીતે આપણે અનુભવી શકશું. પ્રભુજી જરા સોરી, મારું અહીંયા નેટવર્ક જતું રહેલું. છેલ્લી 2 લાઈન મારી બાકી રહી ગઈ છે. આપની કૃપાથી આપની ભક્તિ અને સેવા પછી સેવામાં પ્રગતિ થઈ રહી છે. હું ફોટો પાડીને મોકલી દઈશ ગ્રુપમાં. ઓકે બહુ ઓકે, સરસ. થેન્ક યુ ધન્યવાદ સો મચ. ક્લાસ પતે મૂકી દઈશ. બરોબર. હા હા, થેન્ક યુ. તો આ રીતે જો આપણે ડેઈલી મિરર એક્સરસાઇઝ કરશું ને આપણને છે ને બહુ સરસ લાભ થશે. આપણા સતોગુણ, રજોગુણ, તમોગુણ એ પ્રમાણ ઉપર આપણે એમાં પર કાબુ મેળવી શકશું આપણે. અને જે આપણે આખા ભગવદ્ ગીતાનો જે મેઇન આપણે ગુહ્યતર અને ગુહ્યતમ જે જ્ઞાન છે એ બધું ચીજનો આમાં સમાવેશ આવી જાય છે. સૌ પ્રથમ શું છે, આપણે આત્મા, શરીરની આપણે આત્મા છીએ એ આપણે જાણી ગયા. આપણે એમની સેવા કરવાની છે એ ભાવ એમાં આવી ગયો. આપણા જીવનનું લક્ષ્ય શું છે તો કે ભગવાનની ભક્તિ કરવાનું એ એમાં આવી ગયું. અને આપણે અલ્ટિમેટલી આપણો ગોલ શું છે લાઈફનો તો કે ભાઈ આપણે મુક્તિ મેળવવી અથવા ભગવાન શ્રી કૃષ્ણ જવું, એ પણ એમાં આવી ગયું. અને એ મેળવવા માટે આપણે જે કન્ટિન્યુઅસલી આ દુનિયામાં આપણે ફાઇટિંગ કરી રહ્યા છીએ એના ઉપર બી આપણે ભગવાન શ્રી કૃષ્ણને વિનંતી કરી કે આ રીતે મારા બધા ગુણોમાં અલગ અલગ ટાઈપની પ્રગતિ અથવા નાશ અથવા ઓછા ને વધારે થાય છે. એ પ્રમાણે હવે આનાથી વધારે આપણને શું જોવે? હરે કૃષ્ણ. વેલુબા પ્રભુજી શું કહે? હા માતાજી. પ્રભુજી, આપણે આ મિરરની સામે જોઈને બોલીએ અને એ જ વસ્તુ આપણે વિગ્રહની સામે, ભગવાનની સામે, મૂર્તિ સામે જોઈને બોલીએ, એ બેમાં શું ફરક છે? આમાં ફરક છે ને માતાજી, આમ જોવા જાવ ને તો ભાવના પ્રમાણે છે ને એટલો ફરક નથી પડતો. કારણ કે જે આપણે ભક્ત હોય ને એના માટે બધું પછી એક જ સરખું થઈ ગયું. પણ જે આપણે કહી શકીએ ને અત્યારે આપણે બધા પૂરેપૂરા સંપૂર્ણ ભક્ત થયા નથી. આપણે હજી બધા અપૂર્ણ ભક્ત છીએ. આપણે કહી શકીએ કે આપણે બધા આપણે નાસ્તિક છીએ અથવા એવી રીતે આપણે છીએ. તો આવી રીતે જો ભાવથી આપણે કેળવીએ ને તો આપણે જયારે એકવાર તમે કરીને જુઓ, પછી તમે મને પોતે કહેજો. આપણે આવતે શનિવારે છે ને આ એક્સરસાઇઝ આજથી જ શરૂ કરો અને આવતે શનિવાર સુધી કરીને જુઓ. પછી તમે જુઓ તમને બેમાં ફરક શું લાગે છે. પછી માતાજી આપણે જોશું અને પછી જયારે તમને પહેલા હું આપના તરફથી સાંભળીશ અને પછી આપણે સમજવાની બી કોશિશ કરશું. આપણે ખાલી 1 વીક પૂરતું એપ્લાય કરીને જુઓ, આજે રવિવારથી લઈને આવતા શનિવાર સુધી. અને હું કહીશ કે ભાઈ દિવસમાં 2 થી 3 વાર કરશો ને તો વધારે સારું. અલગ અલગ ટાઈમ બી મેં કહી દીધા અને કરીને જુઓ પછી આપણને શું ફરક લાગે છે. અને આંખ ખુલ્લી રાખીને કરજો. જયારે મિરરની સામે ઉભા રહ્યો ને ત્યારે આપણે શું છે, વિગ્રહની સામે જયારે ઉભા હોય છે ત્યારે ઘણી વાર આપણે આંખ બંધ કરીને આપણે કરીએ છીએ. આમાં ખાલી એક કહીશ આપણે કે ભાઈ આંખ ખુલ્લી રાખીને છે ને મિરરની સામે, અને આંખમાં આંખ જોજો. એમ નહીં કે આંખ આમ ખુલ્લી છે ને આમ જોઈએ છે, એમ નહીં. આંખમાં આંખ મેળવીને જોજો અને પછી આ પ્રાર્થના બોલજો પૂરી. અને એ પ્રમાણે પોતાને સંભળાય ને એવી રીતે બોલજો. પછી જોજો આનો ફરક તમારે. તો દીપ્તિ માતાજી, હું ડેફિનેટલી આપણે ડિસ્કસ કરશું. એકવાર કરીને જો પછી તમે મને કહેજો શું ફરક લાગ્યો આપણે. જરૂર પ્રભુજી. હરે કૃષ્ણ. પ્રભુજી, તમારી આરતીમાં જે શબ્દ છે એ જ એટલા હમણાં ફીલ થઈ રહ્યા છે આત્મા સુધીના, કે આ એક વીક તો મિરરની સામે કરીશું. નેક્સ્ટ વીક જો વિગ્રહની સામે પણ કરીશું ને તો ફીલ થઈ જ જવાનું છે કે આપણે આત્માનું શરીર છે. પ્રભુજી, આ શબ્દ મને બહુ જ ગમ્યા કે આપની કૃપાથી મને મુક્તિને લાયક બનાવો. ખૂબ સરસ શબ્દો છે.
એટલા ભાવવાહી શબ્દો છે કે મને મુક્તિને લાયક બનાવે. બહુ સુંદર શબ્દો છે. અને આ શબ્દ છે ને મારા કઈ ઉપજાવેલા શબ્દ નથી માતાજી. આપણે જે પ્રમાણે અર્જુને છે ને જે પ્રશ્નો કર્યા, વિનંતી કરી, તમે આપણે જો 11ના અધ્યાયમાં જયારે વિશ્વરૂપ દર્શન દેખાડવા માટે કહે છે ત્યારે અર્જુનના શબ્દ શું છે કે જેથી કરીને હું આપને વિનંતી કરું છું કે જો હું એ વિશ્વરૂપ દર્શન જોવાને લાયક હોઉં તો આપ મને વિશ્વરૂપના દર્શન આપો. હવે અને ભગવાન શ્રી કૃષ્ણ એના શબ્દો સાંભળીને તરત જ વિશ્વરૂપ દર્શન દેખાડવાનું શરૂ કરી દે છે અને પછી એને દિવ્ય ચક્ષુ આપે છે સંભળાવ્યા પછી. તમે એક માઇન્ડ કર્યું હશે જયારે આપણે અધ્યાય લેતા હતા ત્યારે. તો આવી રીતે શું છે કે ભગવાન શ્રી કૃષ્ણને એવા શબ્દો ગમે છે તો આપણે પણ કેમ આપણા અર્જુન તરીકે આપણે એ લાગણી અને ભાવથી એવા શબ્દો ભગવાન શ્રી કૃષ્ણને આપણે અર્પિત કરીએ કે જેથી કરીને એની પણ કૃપા તરત ને તરત ઇન્સ્ટન્ટલી આપણા ઉપર થાય, જે રીતે ઇન્સ્ટન્ટલી એમણે વિશ્વરૂપ દર્શન દેખાડ્યું. જેમ આપણે બે શબ્દો એ પ્રમાણે લીધા, એનો સોર્સ બી કીધો, તો આપણે અત્યારે કેવી રીતે આપણે આપણી પણ આત્માને ગઈમાં જ હશે એ શબ્દો, એટલા જ માટે આપણી કૃપા થઈ ને. તો એ જ છે બધું. બસ ખૂબ સરસ, ખૂબ સરસ પ્રભુ, ખૂબ સરસ. ધન્યવાદ માતાજી. ધન્યવાદ. સોયની માતાજી આપ માળા લઈ લેશો, મારે જરાક લીવ કરવું પડશે. ઓકે પ્રભુજી, લઈ લઈશું. હરે કૃષ્ણ. આપણે આવતા શનિવારે મળશું 15 પ્રભુજી, હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ કિરણ પ્રભુજી. હરે કૃષ્ણ. હા પ્રભુજી, હવે વાંધો નહીં, હું નેક્સ્ટ ટાઈમ મારો પ્રશ્ન છે પછી પૂછીશ હવે આવતી વખતે. મારે ડિસ્કનેક્ટ થઈ જાય, નેટવર્ક નો પ્રોબ્લેમ હતો પ્રભુજી. હા, બધા તૈયાર છો માળા લઈને? હા માતાજી. ઓકે, તો આપણે શરૂ કરીએ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે હરે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે હરે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે હરે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે હરે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે. હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ રામ હરે હરે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે હરે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે હરે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે હરે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે હરે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે હરે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે હરે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે હરે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે હરે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે હરે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે હરે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે હરે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે હરે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે હરે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે હરે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે હરે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે હરે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે હરે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે હરે. હરે કૃષ્ણ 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 હરે હરે રામ રામ હરે હરે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે હરે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે હરે. હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ રામ હરે હરે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે હરે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે હરે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે હરે. કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ રામ હરે હરે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે હરે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે હરે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે હરે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે હરે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે. हरे कृष्ण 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 हरे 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 राम राम हरे हरे कृष्ण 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 हरे हरे राम राम हरे कृष्ण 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 हरे हरे राम राम हरे हरे कृष्ण हरे राम राम हरे कृष्ण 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 हरे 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 राम राम
हरे कृष्णा हरे कृष्णा हरे कृष्ण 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 हरे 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 राम राम हरे कृष्णा हरे कृष्ण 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 हरे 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 कृष्णा हरे कृष्ण कृष्ण हरे हरे राम हरे कृष्णा हरे कृष्ण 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 हरे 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 राम राम हरे कृष्णा कृष्ण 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 हरे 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 राम राम हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम राम हरे कृष्णा हरे कृष्ण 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 हरे हरे राम राम हरे कृष्णा हरे कृष्ण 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 हरे हरे राम राम हरे कृष्णा हरे कृष्ण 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 हरे राम हरे कृष्णा हरे कृष्ण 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 हरे हरे राम हरे कृष्णा हरे कृष्ण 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 हरे हरे कृष्णा हरे कृष्ण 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 हरे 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 राम हरे कृष्णा हरे कृष्ण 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 हरे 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 राम हरे कृष्ण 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 हरे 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 कृष्णा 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 हरे कृष्ण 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 हरे राम हरे कृष्णा हरे कृष्ण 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 हरे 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 कृष्ण हरे हरे कृष्णा हरे कृष्ण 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 हरे हरे कृष्णा हरे कृष्ण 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 हरे कृष्णा हरे कृष्ण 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 हरे हरे राम हरे कृष्णा हरे कृष्ण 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 हरे हरे राम हरे कृष्णा हरे कृष्ण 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 हरे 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 कृष्णा हरे कृष्ण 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 हरे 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 राम हरे कृष्णा हरे कृष्ण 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 हरे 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 कृष्णा हरे कृष्ण हरे कृष्ण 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 हरे कृष्णा हरे कृष्ण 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 हरे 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 राम हरे कृष्णा हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे राम हरे कृष्णा हरे कृष्ण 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 हरे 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 कृष्णा हरे कृष्ण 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 हरे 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 कृष्णा हरे कृष्ण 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 हरे हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे कृष्णा हरे कृष्ण कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम हरे कृष्णा हरे कृष्ण हरे कृष्ण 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 हरे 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 कृष्णा हरे कृष्ण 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 हरे कृष्ण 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 हरे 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 कृष्णा हरे राम राम हरे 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 कृष्ण हरे कृष्ण कृष्ण हरे कृष्ण कृष्णा हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण हरे हरे कृष्णा कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे कृष्णा हरे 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 कृष्ण कृष्ण हरे कृष्ण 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 हरे कृष्ण हरे कृष्ण हरे राम हरे राम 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 हरे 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 कृष्ण हरे कृष्ण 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 हरे हरे कृष्णा हरे हरे कृष्ण हरे राम राम हरे हरे राम हरे कृष्ण हरे कृष्ण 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 हरे कृष्ण हरे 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 राम हरे राम हरे राम कृष्ण राम हरे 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 कृष्ण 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 हरे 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 कृष्ण राम राम हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम राम हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम राम हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम राम हरे कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे कृष्ण कृष्ण हरे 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 राम राम हरे कृष्ण कृष्ण हरे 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 राम राम हरे कृष्ण कृष्ण हरे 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 राम राम हरे कृष्ण हरे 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 कृष्णा हरे कृष्ण माताजी ओके तो આપણે બધા લીવ થઈ જઈશું આપણી જાતે જ આપણે ભગવાનની શરણાગતિ સ્વીકારીને છૂટા પડી આપણે બધા ભૂલી જવાય છે દર વખતે આપણે બધા લાંબો શ્વાસ ભરીને બે હાથ ઊંચા કરીશું અને પછી આપણે બધા છૂટા પડીશું શરણાગતિ પ્રભુની સ્વીકારીને हरे कृष्णा हरे कृष्णा हरे कृष्णा हरे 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 राम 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 हरे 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 कृष्णा हरे कृष्णा हरे कृष्ण माता जी हरे कृष्णा
Ram Ram Hare Hare. हरे कृष्ण। થઈ ગયો તું Visto que la tradición pasu tagging કરવું પડશે. અરે મીઠો તે લીધું છે બેટા નહીં જ હતું ચાર્જર તો મમ્મીએ લીધું હતું ચાર્જર